હેલો, વેલકમ ઓલ ઓફ યુ. હું હરદેવસિંહ ઝાલા તમારો બધાનો સ્વાગત કરું છું લેટ્સ ટ્રેક ગુજરાત એક્ઝામ યુટ્યુબ ચેનલ ઉપર. કેમ છો બધા? મજામાં? ચલો પહેલા બધાને મને રિસ્પોન્સ આપી દેજો. જય હિન્દ, જય હિન્દ. ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ ઓલ ઓફ યુ. હાઉ આર યુ? ઓલ ફાઇન? હેલો, ઓકે. જય હિન્દ, જય હિન્દ, જય દ્વારકાધીશ, જય માતાજી. ઓકે, બધાનું બધાનું બોલી નાખું બરાબર, એટલે કોઈને ખોટું ના લાગે. ચલો, પેલા તો આમાંથી જેટલા વિદ્યાર્થી હતા એ બધાએ આજનો જે આઈઆર નો લેક્ચર હતો એ ઈમાનદારીથી કહેજો કેટલાય જોયો અને કેવો લાગ્યો. નો ડાઉટ મેં થોડી ઘણા કોમેન્ટ જોઈ લીધી હતી, મેં બધાના ફીડબેક જોયા હતા બરાબર, પણ એ તમને બધાને કેવો લાગ્યો એ બધા મને જસ્ટ કહેજો. કારણ કે જો પહેલી વસ્તુ એ સમજજો, હું આ શરૂઆતમાં જ કહી દેવા માંગુ છું, પછી આપણે આગળ ભણવાના જ છીએ બરોબર, આપણે આગળ ભણવાનું જ છે. પણ થોડુંક મારે બસ એ વાત કરવી છે કે ઇન્ટરનેશનલ રિલેશન વાળો જે વિડીયો છે ને, એ આખા વિડીયોનો કન્સેપ્ટ અલગ છે આખું. તમે, હું કોઈ એવું નથી કહેતો કે કોઈ નથી કરાવેલું, કોઈ તમે ક્યાંય નહીં જોયું હોય એવું જરાય નથી કહેતો, બટ હા, ઇન્ટરનેશનલ રિલેશન ઉપર ટુ ધી પોઈન્ટ સીધી ચર્ચા. હવે જો એના માટે આપણે એવું સેશન ગોઠવી શકીએ જે આપણે અફઘાનિસ્તાનના ઇસ્યુ માટે ગોઠવેલું હતું અને લાંબા લેક્ચર હતા, તો એવું આપણે કરશું. જે બર્નિંગ ઇસ્યુ હશે, જે મોટા ઇસ્યુ હશે, જેની સાથે ઘણી બધી બાબત રિલેટ કરતી હશે, તો પછી આપણે એના ઉપર એક એક દોઢ દોઢ કલાકના આખા લાઈવ લેક્ચર પણ લેશું. પણ સીધું ટુ ધી પોઈન્ટ, કે તમને 20-25 મિનિટની અંદર તમારા ટાઈમ પણ તમારો બચી જાય અને ઓછા ટાઈમની અંદર તમને જાજુ કન્ટેન્ટ મળે અને બેસ્ટ કન્ટેન્ટ મળે, એટલા માટે આ એક પ્રયત્ન છે. હવે મેં તમને આના પહેલા વાત કરેલી છે કે હમણે એમસીક્યુ સિરીઝ લોન્ચ કરવું કે એમસીક્યુ કરાવવું, તો એની અંદર વ્યૂઝ આવશે, એની અંદર બધાને મજા પણ આવશે. પણ તેમ છતાં આઈઆર ઉપર એક એવો સબ્જેક્ટ કે જે કદાચ જીપીએસસી વાળા વધારે એમાં ઇન્ટરેસ્ટ દર્શાવશે, ક્લાસ 3 વાળા છે એ ઘણા બધા એમ વિચારશે કે આપણે આઈઆર ક્યાં આવે છે. ના, એવું નથી, આઈઆર તમારે આવશે, પણ તમારે કઈ રીતનું આઈઆર આવે, જેને આપણે ઇન્ટરનેશનલ રિલેશન નો કહીએ, હવે એને તમે કહી દેશો કરંટ અફેર્સ જેવું બરોબર. સ્ટ્રેટ ઓફ મલક્કા તમને પૂછાઈ જાય, અને આવું પૂછાય જ છે, સ્ટ્રેટ ઓફ મલક્કા ક્યાં આવેલી છે બરોબર, ચાબહાર બંદર ક્યાં છે, પછી ભારતની તમને અંદમાન નિકોબાર કઈ જગ્યાએ છે, તો આ બધા પોઈન્ટની જ ચર્ચા કરી આપણે. મ્યાનમાર પાડોશી રાજ્ય કયા છે, મેં તમને એ જ આજના લેક્ચરમાં ચર્ચા કરી કે ટ્રાઇ જંકશન પોઈન્ટ આવેલું છે. ભૂતાન, જે ભૂતાન છે આપણું આપણું પાડોશી રાજ્ય દેશ એ ભૂતાન, પછી તિબેટ, તિબેટ એટલે ચાઇનાનો પ્રદેશ, અને આપણો અરુણાચલ પ્રદેશ, આ ત્રણેય જગ્યાએ જે બોર્ડર ટચ થાય એને આપણે કહીએ છીએ ટ્રાઇ જંકશન પોઈન્ટ. આવા પોઈન્ટ છે તમને ક્લાસ 3 માં સીધા ઓનલાઈન પૂછાઈ જવાના. અને રહી વાત કરંટ ઇસ્યુની, તો કરંટ ઇસ્યુ ઉપર તેના જો આઈઆર ના લેક્ચર બનાવું છું, તો હવે એની અંદર છે ને તમારો સપોર્ટ અને તમારો રિસ્પોન્સ જોશે. જો હવે સમજો, બીજું કોઈ એનો મતલબ નથી, પણ પછી એક આઈઆર ના લેક્ચર બનાવવા પાછળ અથવા તો એની પાછળ મહેનત જાજી હોય છે, કારણ કે એ ફ્રેશ કન્ટેન્ટ હોય કે જે દર વખતે નવું અપડેટ હોય અને દર વખતે નવું કરવાનું હોય. જ્યારે પોલિટી હોય કે બીજા કોઈ પણ વસ્તુ હોય છે કે સીધા કોઈ કન્ટેન્ટ ઉપાડી લઈ સીધા કે સીધું કરાવી દેવામાં આવતું હોય, અથવા તો વારંવાર ઘણી બધી વસ્તુ રિવાઇઝ થતી હોય. હવે આઈઆર નો જે આ ચાઇના વાળો પોઈન્ટ છે, તો એ મારા માટે નવો છે જેમ તમારા માટે નવો હશે. તો એનું જે કન્ટેન્ટ છે, એના રિસર્ચ કરવા, એના ઓથેન્ટિક સોર્સ જે છે એમાંથી એ વસ્તુ ડેટા લેવી, તમે જોયું જ હશે ડિપ્લોમેટ ન્યૂઝપેપર છે, ડિપ્લોમેટ જે જનરલ્સ છે એનો આર્ટિકલ મેં એમાં એડ કર્યો છે. હવે ઓથેન્ટિક સોર્સ આપવા પાછળનું કારણ એ છે કે જસ્ટ તમને હું સારી રીતે દર્શાવી શકું કે આ રીતના ઓથેન્ટિક સોર્સમાં બધી વસ્તુ આવી છે. તો આ બધી વસ્તુ જ્યારે કરવામાં આવે છે ને એક આઈઆર ના લેક્ચર ની અંદર, તો તમારા બધાનો ફીડબેક અને તમારો રિસ્પોન્સ ઉપર આ બધી વસ્તુ કન્ટિન્યુઅસ હશે. એટલે કોઈ એવું નથી કે ભાઈ ફોર્સફુલી, પણ તમને જો ઇન્ટરેસ્ટ, જો પછી આમાં ઇન્ટરેસ્ટ ના હોય આઈઆર ની અંદર, કોઈ એટલું બધું મહત્વ નહીં જળવાય, અથવા તો કોઈને એવું લાગશે કે ભાઈ ઠીક છે હવે, તો કોઈ એનો મતલબ નહીં રહે, અને તો પછી એની પાછળ આખી આખી મારે પણ ઘણો બધો કલાકો બગાડીને એ કોઈ રેકોર્ડ કરવા અથવા તો એ બધી આખી પ્રોસિજર કરવી, એ થોડીક એના કરતા બેટર છે કે હું પછી એક જે પ્રવાહ છે એમાં જોડાઈ જાઉં અને એમસીક્યુ સિરીઝ શરૂ કરી દઉં. એટલે બધું ડિપેન્ડ કરે છે તમારા ઉપર બરોબર, તમારા ઉપર ડિપેન્ડ કરશે કે તમે આઈઆર ઇન્ટરનેશનલ રિલેશન ઉપરના કરંટ અફેર્સના વિડીયો ઈચ્છો છો કે નહીં. એટલે હવે તમે એના માટેનો પ્રયત્ન જે હું કરું છું એમ તમારે પણ કરવાનો છે, મેક્સિમમ શેર કરતો રહેવાનું છે, મેક્સિમમ એની અંદર રિસ્પોન્સ જોશે. અધરવાઇઝ એવું કઈ બીજું કઈ નથી. મને તો ભાઈ જો, મને ઘણા બધાના ફીડબેક આવે છે, ઘણા બધા કહેવા વાળા છે કે સર તમે આ કન્ટિન્યુ કરો, 100% કન્ટિન્યુ કરું છું.
પણ હવે એક એવો વિડીયો કે જેની અંદર મારે 3 થી 4 કલાકનું કન્ટેન્ટ, મતલબ 3 થી 4 કલાક જે વિડીયો બનાવતા થાય, વિડીયો રેકોર્ડ કરતા તો જસ્ટ ખાલી 1.5 કલાક જ થાય છે, એમાં કોઈ વાર નથી લાગતી, પણ એનું જે કન્ટેન્ટ મેળવવું છે, ઓથેન્ટિક સોર્સ મેળવવા છે, ઓથેન્ટિક કટઆઉટ રાખવા છે મારે, તો ઓછામાં ઓછી 3-4 કલાકનો સમય લાગતો હોય, તો આ જયારે વસ્તુ કરવામાં આવે તો તમારા તરફથી પણ એ પ્રકારનું રિસ્પોન્સ, એ પ્રકારનો વ્યૂઝ અથવા તો એ પ્રકારનો ફીડબેક આવવો જરૂરી છે. અધરવાઇઝ ઘણી બધી વસ્તુ ટેકનિકલ વસ્તુ ઉપર વહી જતી હોય કે ભાઈ પછી એનો કોઈ મતલબ નથી કે હું એના માટે મેક્સિમમ ટાઈમ તમારા માટે એ વિડીયો બનાવું અને પછી એના કોઈ વ્યૂઝ નથી, એનો કોઈ ફીડબેક નથી, તો પછી એના કરતાં બેટર છે કે જેમાં મેક્સિમમ વ્યૂ આવે અને જે તમને બધાને ગમે છે અથવા તો ઓલમોસ્ટ બધાને ગમતું હોય છે, એ છે સીધા એમસીક્યુ સિરીઝ. તો એમાં પછી આપણે આવી જશું. હું ઈચ્છતો નથી એમસીક્યુ સિરીઝમાં જવા માટે, અને મારી અલ્ટિમેટલી ઈચ્છા એવી નથી કે એમસીક્યુ ખરાબ છે, એમસીક્યુ 100% કરશું આપણે, પણ એમસીક્યુ મારે તમને ત્યારે કરાવવા છે કે જ્યારે હું તમને ઘણું બધું કન્ટેન્ટ આપી દઉં. આઈઆર ઉપરના હું 7-8 લેક્ચર લઈ લઉં, આઈઆર ઉપરના 7-8 વિડીયો આવે ને પછી હું એક ઇન્ટરનેશનલ રિલેશન ઉપરના એમસીક્યુ કરાવું તો એ એક થોડાક વ્યાજબી કહેવાશે. એ જ રીતના હું પોલિટી ઉપરથી તમને ઘણા બધા લેક્ચર લઈ લીધા પછી એમસીક્યુ કાઢું તો એક વ્યાજબી છે, અને અથવા તો હું એવા એમસીક્યુ કાઢું કે જેની અંદરથી આપણે કન્સેપ્ટ બેઝ જઈએ, નહીં કે સીધા વનલાઇનર, બરોબર. બાકી વનલાઇનર વાંચવા, વનલાઇનર એમસીક્યુ માં મારું કહેવાનું, આ મારો પર્સનલ થોટ છે, બની શકે કદાચ ઘણા બધાની સાથે ડિસએગ્રી હોઈ શકે. એમસીક્યુ તમારે કરવા માટે 1.5 કલાકનો સમય ફાળવવાની જરૂર શું છે? જસ્ટ તમે એક કોઈ પણ મટીરિયલની અંદર સીધે સીધા એમસીક્યુ છે, તમે વાંચીને 1.5 કલાકમાં એ કરી શકો છો, કારણ કે આમે 1.5 કલાકમાં તમારે 100 ક્વેશ્ચન એટેમ્પ્ટ કરવાના છે. તો કહેવાનો મતલબ મારો એ છે કે એમસીક્યુ પાછળ, હા, જો એની અંદર કન્સેપ્ટ બેઝ થતું હોય તો વેલ એન્ડ ગુડ, એમાં કોઈ ખોટું નથી. કન્સેપ્ટ બેઝનો મતલબ કે એક એમસીક્યુ ઉપરથી ઘણી બધી ટોપિક ઉપર ચર્ચા થતી હોય તો એવું આપણે પણ કરશું, પણ એના પહેલા આપણે થોડુંક કન્ટેન્ટ લઈ લઈએ, થોડુંક ડિટેલમાં એક સબ્જેક્ટ સ્ટડી કરી લઈએ. ક્લિયર? તો હવે તમારા ઉપર નિર્ભર રહેશે, બરોબર, તમારા ઉપર નિર્ભર રહેશે કે આઈઆર ના ઇન્ટરનેશનલ રિલેશન ના લેક્ચર્સ અથવા તો વિડીયોઝ તમે ઈચ્છો છો, તમારા ફીડબેક ઉપર નિર્ભર રહેશે, તમારી બધી લાઇક્સ ઉપર નિર્ભર રહેશે. હું કોઈ, મને લાઇક, આપણે કહેવાય ને કે મેક્સિમમ વ્યૂઝ ને લાઇક નું ઓલું મને કહેવાય કે એડિક્શન નથી કે આટલું જોશે જ એવું, જરાય એવું હું ટાર્ગેટ બાંધતો નથી, પણ ટાર્ગેટની કોઈ વાત નથી, પણ આપણે જનરલી એક સામાન્ય લેક્ચર લેતા હોય કે જેની અંદર નાનો એવો ટોપિક કરાવીએ તો એની અંદર પણ બહુ મોટો રિસ્પોન્સ હોય છે, તો બસ સેમ આવો રિસ્પોન્સ હકીકતમાં તો એના કરતાં બેટર આવવું જોઈએ, બીકોઝ ઓફ એક શોર્ટ વિડીયો છે, એક શોર્ટ વિડીયો કે જેની અંદર તમારો ટાઈમ નથી બગડવાનો. હું ઈચ્છું તો એના ઉપર આખો 1 કલાકનો લેક્ચર ખેંચી શકું છું, ને એ મારા માટે પણ બેસ્ટ જ છે, બીકોઝ એક મારી આખી કલાક ગણાઈ જશે, બટ એ નથી મારે કરવું. તમારો ટાઈમ હું ઇમ્પોર્ટન્ટ સમજુ છું, એટલા માટે થઈને 20-25 મિનિટની અંદર જ શોર્ટમાં શોર્ટ વિડીયો બનાવીને મેક્સિમમ કન્ટેન્ટ, મેક્સિમમ ઇન્ફોર્મેશન તમને મળી જાય, એટલા માટે ઇન્ટરનેશનલ રિલેશનના જે વિડીયો છે એ રેકોર્ડેડ રાખ્યા છે. ઓકે, તેમ છતાં જે બર્નિંગ ઇસ્યુ હશે, બહુ મોટા ઇસ્યુ હશે, એમાં આપણે લાઈવ પણ કરશું. એટલે હવે ઘણી બધી વાત તમને કરી દીધી, બરોબર, તો હવે બધું તમે નક્કી કરી લેજો, તમારા ઉપર ડિપેન્ડ છે આપણે એમાં આગળ વધીએ કે નહીં. કારણ કે એ સબ્જેક્ટ જયારે મેં હાથમાં લીધો, આમ તો હું કરાવું જ છું, બટ એ સબ્જેક્ટ જયારે મેં વિચાર્યું કે આ રીતનું આપવું છે, ત્યારે એક એ વસ્તુ હતી કે રિસ્પોન્સ એ રીતનો આવવો જરૂરી છે. નો ડાઉટ તમારો રિસ્પોન્સ બહુ બેટર છે, એમાં કઈ કોઈ ખોટું વસ્તુ છે જ નહીં, અને એમાં આજનો વિડીયો તો થોડોક લેટ પણ અપડેટ અપલોડ થયો હતો, પણ તેમ છતાં ઓકે. ચલો, ઓકે, ડન. ચલો, નાવ તો હવે આપણે પાછા આપણા મેઇન સબ્જેક્ટ ઉપર આવી જઈએ. જેટલા વિડીયો નથી જોયો આઈઆર ના ઉપરના, એ બંને બે વિડીયો જોઈ લેજો, પણ તમે મને ફીડબેક આપજો, પછી આપણે નક્કી કરશું કે આપણે કન્ટિન્યુ કરવું કે નહીં. જે નવા વિદ્યાર્થી છે એના માટે ખાસ એક માલાબાર એક્સરસાઇઝ વાળો અને એક જે ચાઇનાનું જે સી રોડ રેલ લિંક જે પ્રોજેક્ટ છે એના ઉપરનો, બે આઈઆર ના લેક્ચર છે, એ બંને જોઈ લેજો. શોર્ટ વિડીયો છે, 1 કલાકમાં 2 વિડીયો જોવાઈ જશે, 1 કલાક નહીં, આમ તો 50 મિનિટમાં 2 જોવાઈ જશે. ઓકે, ચલો, તો હવે ટોપિક ઉપર આવી જઈએ. મૂળભૂત અધિકાર, ફંડામેન્ટલ રાઇટ્સ, જેની આપણે શરૂઆત કરી હતી કાલે. તો કાલે આપણે મૂળભૂત અધિકાર શું છે, એના કેરેક્ટરિસ્ટિક શું છે, એની બેઝિક બાબતો શું હોય છે, અને બીજું એની હિસ્ટોરિકલ બાબત શું હતી, એના ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરી હતી. જસ્ટ ખાલી તમને વાત કરી દઉં તો આપણે બધું જે ભણ્યા હતા એના ઉપર ફટાફટ 5 મિનિટનું રિકોલ કરાવી દઉં છું. તો આપણે મૂળભૂત અધિકારનો ઇતિહાસ જોયો હતો, મૂળભૂત અધિકારનું મહત્વ સમજ્યા હતા, મૂળભૂત અધિકારના લક્ષણો જોયા હતા, જેમાં યુનિવર્સલ શું છે, નોટ એબ્સોલ્યુટ એટલે શું, એન્ફોર્સેબલ, જસ્ટિસેબલ, અમેન્ડેબલ, મૂળભૂત અધિકાર અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંત વચ્ચે શું ડિફરન્સ છે, ફંડામેન્ટલ રાઇટ્સ એન્ડ ડીપીએસપી આ બંને વચ્ચે શું ફરક છે એ આપણે સ્ટડી કર્યું હતું. એના પછી મૂળભૂત અધિકારનો જે બેઝિક પોઈન્ટ છે કે કોણે માંગ કરી, ક્યારે રજૂ થયો અને કઈ સાલમાં,
પ્રથમ વાર મેગ્ના કાર્ટામાં ઉલ્લેખ હતો, તો એના વિશે બધી આપણે ડિટેલમાં ચર્ચા કરી. પછી આર્ટિકલ 12 અને આર્ટિકલ 13 એટલે કે 12 અને 13 એક્ઝેક્ટ સેમ જ હતા ઇન ડિટેલ વિચ કેસ સ્ટડી. કેસ સ્ટડી એટલે કયો? તો ગોલકનાથ બ્રધર્સ વાળો કેસ મેં તમને કાલે ભણાવી દીધો કે ગોલકનાથ બ્રધર્સ ના કેસની અંદર આર્ટિકલ 13 જે છે એને કઈ રીતે વ્યાખ્યાયિત કરવામાં આવ્યું, અને બીજું આર્ટિકલ 13 ના આધારે કઈ રીતે ચેલેન્જ કરવામાં આવ્યું હતું 9th શેડ્યુલ ને અને 17 માં બંધારણીય સુધારાને, તો એના ઉપર પણ કાલે આપણે ચર્ચા કરી લીધી છે. જે આજે નવા વિદ્યાર્થી જોડાણા હોય એ કાલે એનો લેક્ચર છે, પ્રીવિયસ લેક્ચર એ જોઈ લેજો. જે પંજાબ સિક્યુરિટી વાળો લેન્ડ ટેનર એક્ટ નો જે કેસ હતો એ આપણે ભણ્યા હતા. નાવ હવે આપણે એનાથી આગળ વધીએ તો મૂળભૂત અધિકાર ઉપર આપણે ચર્ચા કરવાની છે. જસ્ટ શોર્ટ ઇન્ટ્રોડક્શન, મારું નામ છે હરદર્શી ઝાલા, એમબીએ કરેલું છે, છેલ્લા 4.5 વર્ષથી ભણાવું છું. ઇન્ડિયન પોલિટી કરંટ અફેર્સ IR મારો મેઇન સબ્જેક્ટ છે, ઝાલા 10 મારો કોડ છે જે તમે યુઝ કરી શકો છો. જીપીએસસી સાથે જોડાઈ જીપીએસસી ની તૈયારી માટે તમે અનએકેડમી સાથે જોડાઈ શકો છો, ઘરે બેઠા તૈયારી કરવાનો મોકો મળશે, બધા કોર્સ એક્સેસ કરી શકશો, ઓલ સિલેબસ કવર કરવામાં આવશે, ડાઉટ ક્લિયરિંગ સેશન, લાઈવ ટેસ્ટ નું આયોજન, સ્ટડી મટીરિયલ, આન્સર રાઇટિંગ, મેન્ટરશીપ, ગાઈડન્સ બધું તમને મળી જશે. અને બીજું ટૂંક સમયમાં ફીઝની અંદર વધારો થાય છે તો 10% તમે ડિસ્કાઉન્ટ લઈને જલ્દીથી સબસ્ક્રિપ્શન લઈ શકો છો. અને 4 તારીખે એટલે કે આજે, તો આજે વહી ગઈ ટેસ્ટ, આ તમે આપી દીધી હશે. અને કાલે છે સવારના ફ્રી ટેસ્ટ, બીજી એક સ્કોલરશીપ ટેસ્ટ છે સવારે 10 વાગે 5 તારીખે. અને બીજું પ્લસ વાળા માટે 2 ટેસ્ટ છે, આજની તમે આપી દીધી હશે તો કાલે સવારના 10 વાગે બીજી છે, જે પ્લસ વાળા માટે સ્પેશિયલ લો ની ટેસ્ટ છે, તો તમે એ જોઈન કરી શકો છો. અને બીજી 2 બેચ શરૂ થઈ ગઈ છે સામર્થ્ય 1 તારીખથી 4 તારીખથી સંપૂર્ણ બેચ, કોમ્પ્રિહેન્સિવ ફાઉન્ડેશન બેચ શરૂ થઈ ગઈ છે, અને બીજી એક જીપીએસસી માટેની 8 તારીખથી શરૂ થશે. ઓકે, તો ટુ ધી પોઈન્ટ ટોપિક ઉપર આવી જઈએ. ચલો સ્પેશિયલ ની અંદર કોન્સ્ટેબલ નું બંધારણ આવશે. પરેશ ચાવડિયા, તમે છે ને સ્પેશિયલ ની અંદર મારું જે બિન સચિવાલય માટેનું જે બંધારણ આવશે ને એ તમે જોઈન કરી લ્યો. કોન્સ્ટેબલ નું આવી ગયું, બિન સચિવાલય આવી ગયું, તલાટી આવી ગયું, સિનિયર ક્લર્ક આવી ગયું, બધી ક્લાસ 3 થી લઈને સુપર ક્લાસ 3 લેવાનું બંધારણ કરાવી દઈશ. ઓકે, ચલો પ્લસ ની અંદર મે બી 10 તારીખ પછી ટાઈમ ટેબલ તમને મળી જશે. ઓકે, ચલો ટાઈમ અપ એટલે પૂરું, મતલબ સમજાણો નહીં. અચ્છા ઓકે, ટેસ્ટ હવે આપી શકાય. અચ્છા ઓલી ટેસ્ટ ને તમે કહો છો, હવે લગભગ મે બી નથી આપી શકાતી, એ લાઈવ ટેસ્ટ હોય છે, તેમ છતાં જોઈ લેજો એકવાર. ભરતી ક્યારે બહાર પડશે? ભરતી બહુ જલ્દી આવી જશે વિપુલભાઈ, હવે કહી દીધું છે ને પ્રદીપસિંહ જાડેજા આપણા કાયદા મંત્રી છે એને કહી દીધું છે, તો હવે આવી જશે જલ્દી. ઓકે ચલો હવે ટોપિક ઉપર આવી જઈએ. હવે હું તમારા ક્વેશ્ચન થોડીક વાર માટે હોલ્ડ ઉપર રાખું છું. ઓકે, ટોપિક વાળા ક્વેશ્ચન 100% લઈ લઈશ, પણ થોડીક વાર હવે આપણે સમજીએ, ટોપિક ઉપર આવી જઈએ. ચલો તો હવે મૂળભૂત અધિકાર ફંડામેન્ટલ રાઇટ્સ જે આપણે ભણીએ છીએ, જેનો એક લેક્ચર આપણે સ્ટડી કર્યો, હવે ડિટેલમાં આગળ વધીએ. ઓકે ચલો, આપી શકાય છે એવું કે છે, તો તમે એ ટેસ્ટ હજી આપી શકો છો. ઓકે ચલો, તો હવે ચર્ચા કરીએ સમાનતાના અધિકાર થી લઈને બંધારણીય ઈલાજ સુધીના અધિકારની. તો શરૂઆતમાં 7 અધિકાર હતા, એક રદ થયો 44માં સુધારા 1978 થી, મિલકતનો રાઇટ ટુ પ્રોપર્ટી આર્ટિકલ 31માં અને 1901માં, તો એ બધી ચર્ચા આપણે કરી લીધી છે. અને એ અત્યારે ભાગ 12માં 300A માં કાનૂની અધિકાર તરીકે, તો લીગલ રાઇટ્સ તરીકે છે, પણ સાથે સાથે એને તમે બંધારણીય અધિકાર પણ કહી શકો. પણ એના પછીના જે અત્યારે છે એ કયા કયા અધિકાર? તો પેલો છે સમાનતાનો અધિકાર, જેના આર્ટિકલ છે 14 થી લઈને 18 સુધી. તો 14 to 18 આર્ટિકલ છે, 14 થી 18 આ બધા અનુચ્છેદ છે એ સમાનતાના અધિકારની સાથે જોડાયેલા છે. પછી છે સ્વતંત્રતાનો અધિકાર જે છે 19 થી 22 માં. પછી છે શોષણ વિરુદ્ધનો અધિકાર, રાઇટ્સ અગેન્સ્ટ એક્સપ્લોઇટેશન, એટલે કે શોષણ વિરુદ્ધનો અધિકાર અથવા તો શોષણ સામે રક્ષણનો અધિકાર કોઈ પણ રીતે તમે બોલી શકો, 23-24 બે આર્ટિકલ છે. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર છે જે 25 થી 28, ફ્રીડમ રાઇટ ટુ ફ્રીડમ ઓફ રિલિજિયસ એટલે રિલિજિયન એટલે કે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. સંસ્કૃતિ અને શિક્ષણનો અધિકાર, કલ્ચરલ એન્ડ એજ્યુકેશનલ રાઇટ્સ જે છે એ છે 29 to 30 એટલે કે 29 થી 30 માં. અને એના પછી છે બંધારણીય ઈલાજોનો અધિકાર, જેને આપણે કહેશું કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ એટલે કે બંધારણીય ઈલાજોનો અધિકાર, જે છે અનુચ્છેદ 32 માં, જેની અંદર 5 રીતો આવેલી છે. તો આપણે આ બધા અધિકારો ઇન ડિટેલ ભણવાના છે.
એક લેક્ચરમાં એક જ અધિકાર ભણવો છે, એનાથી વધારે નહીં. હા, જે 16 અધિકાર છે, જેમ કે સ્વતંત્રતાનો, સોરી, શોષણ વિરુદ્ધનો અધિકાર છે, તો બે જ આર્ટિકલ વાળો છે, એમાં કોઈ આખો લેક્ચર પરાણે નહીં ખેંચવાનો. પણ કહેવાનો મતલબ કે મેક્સિમમ જેટલી જરૂરિયાત છે એટલું આપણે ડિટેલ કન્ટેન્ટ જોઈએ છે, અને ડિટેલ કન્ટેન્ટ આપણે ભણશું. હવે આ બધું શરૂઆત કરીએ ને પહેલા થોડુંક તમને સમજાવવા માંગુ છું, અને પહેલા કોઈ બોલવાનું નથી, હું પછી તમારો આન્સર લઈશ. આ ક્વેશ્ચન છે ને મેં સ્પેશિયલ અંદર મેં બી પૂછી લીધો હશે, પણ તેમ છતાં એકવાર હું ક્વેશ્ચન પૂછું છું, પછી તમારો આન્સર લઈશ. અનુચ્છેદ 22, અનુચ્છેદ 23, શોષણ વિરુદ્ધનો અને સમાનતાનો, સોરી સ્વતંત્રતાનો. કોઈ બોલશે નહીં, પેલા હું આખો ક્વેશ્ચન એક્સપ્લેન કરી દઉં, પછી તમે મને આન્સર આપો. પછી હું તમને એક વસ્તુ સમજાવવા માંગુ છું જે પેલા સમજવું જરૂરી છે. ક્વેશ્ચન મારો એવો છે કે કોઈ વ્યક્તિની ગેરકાયદેસર ધરપકડ થવાથી કયા અધિકારનો ભંગ થાય છે. હવે અનુચ્છેદ 22 છે, શું છે તમને ખબર હોવી જોઈએ, ધરપકડ સામે રક્ષણ. 23 છે, મનુષ્ય વ્યાપાર બળજબરી પૂર્વકની મજૂરી પર પ્રતિબંધ. સી છે, શોષણ વિરુદ્ધનો અધિકાર. અને ડી છે, સ્વતંત્રતાનો અધિકાર. ફરીથી એકવાર બોલું છું ક્વેશ્ચન, કોઈ પણ વ્યક્તિની ગેરકાયદેસર ધરપકડ થવાથી તેના કયા અધિકારનો ભંગ થાય છે. એ, બી, સી અને ડી. આન્સર આપો, મને આન્સર આપો, પછી મારે તમને એક્સપ્લેન કરવું છે હું શું કહેવા માંગુ છું ને. ફરીથી એકવાર ક્વેશ્ચન બોલું છું, કોઈ પણ વ્યક્તિની ગેરકાયદેસર ધરપકડ થવાથી તેના કયા અધિકારનો ભંગ થાય છે. વેરી ગુડ, ઓલમોસ્ટ આન્સર આવી ગયો છે ડી. તો સાચો આન્સર છે ડી, કારણ કે સ્વતંત્રતાના અધિકારનો ભંગ થાય છે. હવે મેં શું કામ પૂછ્યું છે એના પાછળનું રીઝન આપી દઉં તમને. બિન સચિવાલયમાં પૂછાઈ ગયેલો છે પ્રશ્ન 2016માં, બાળકો પાસે મજૂરી કરાવીએ તેના કયા અધિકારનો ભંગ છે, આવું પૂછ્યું હતું. અને ત્યારે ઓપ્શન આપ્યા હતા આ રીતના હતા, 23, 24, શોષણ વિરુદ્ધનો અને સમાનતાનો, આવા ઓપ્શન હતા. અને ઓલમોસ્ટ મોટા ભાગના એ એટેમ્પ્ટ કર્યું હતું 24, કારણ કે ક્વેશ્ચન એવો હતો કે બાળકો પાસે મજૂરી કરાવીએ તેના કયા અધિકારનો ભંગ છે. 24 એટેમ્પ્ટ કરીએ એવા, અને પાછા 24 એટેમ્પ્ટ કરતા કરતા એટલા ખુશ થતા હોય, એટલા હરખાતા હોય કે આવું સહેલું શું પૂછાય છે. આવું સહેલું પૂછે છે ને એટલે જ કટ ઓફ ઊંચું જાય છે. ના ભાઈ, આપણું કટ ઓફ નીચું રહેશે. તમે બહાર આવો, પ્રોવિઝનલ આન્સર કે ચેક કરો, પછી ખબર પડશે કે ભાઈ આપણે આમાં ભૂલ કરીને આવ્યા છે. અને આ ભૂલ એટલે હતી કારણ કે ક્વેશ્ચન હતો અધિકારનો, કયા અધિકારનો ભંગ છે. અને જ્યારે અધિકાર પૂછીને પછી અધિકાર ઓપ્શનમાં હોય તો અધિકાર આવશે. હા, જ્યારે આર્ટિકલ પૂછ્યો હોય ને કે કયા આર્ટિકલ ને આધારે, કયા અનુચ્છેદ ને આધારે એ અધિકાર પ્રાપ્ત થયેલ છે, તો તમે કહી શકો અનુચ્છેદ 22, અનુચ્છેદ 24. આવું ત્યારે તમે કહી શકો. બાળ મજૂરીનું તમને પૂછાય કે બાળકો પાસે મજૂરી કરાવીએ તેના કયા અનુચ્છેદને આધારે અધિકાર પ્રાપ્ત થયેલો છે, તો 100% 24 જ આવશે. તમને પૂછે છે ગેરકાયદેસર ધરપકડ થવાથી કયા અનુચ્છેદને આધારે, ધરપકડ થવાથી કયા અનુચ્છેદને આધારે એની સ્વતંત્રતાના અધિકારનો ભંગ છે, અથવા તો કયા અધિકારનો ભંગ છે, એવું પૂછે છે. અનુચ્છેદને આધારે, કયા અનુચ્છેદને આધારે પૂછ્યું છે, તો આવશે 22. પણ જ્યારે વાત આવે છે અધિકારની, તો અધિકાર ગોતજો એમાં ઓપ્શનમાં છે કે નહીં. જો ના હોય તો કોઈ પાછું કન્ફ્યુઝન નથી. સમજાય છે શું કહેવા માંગુ? જો અધિકાર ઓપ્શનમાં જ નથી આપ્યો, 23, 24, 25, 26 આપ્યું, તો પછી કોઈ ઇસ્યુ નથી યાર. તો તમે 24 ટીક કરો. અહીંયા આપ્યું છે 22, 23, 24, 25, તો કોઈ ઇસ્યુ નથી, 22 ટીક કરો. કારણ કે અધિકાર ઓપ્શનમાં જ નથી, ભલે ને અધિકાર પૂછ નાખ્યું હોય. પણ જયારે ક્વેશ્ચન છે અધિકારનો, તો અધિકાર ગોતજો, હોય તો એટેમ્પ્ટ કરવું પડશે. અને આવું બંધારણમાં થશે, બંધારણની અંદર આવું ઘણી બધી વખત થશે કે જ્યારે કોઈ ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનના કારણે ઓપ્શન અઘરા થઈ જાય. અને બંધારણમાં આવું થાય જ છે, બંધારણમાં નહીં ઓલમોસ્ટ બધા સબ્જેક્ટમાં થાય, પણ બંધારણમાં પોસિબિલિટી વધારે કે જે ભાઈ એની અંદર ખાલી છે ને, તેથી, માંથી, પરથી, ને આધારે, દ્વારા, મુજબ, ને કારણે, ને આધારે, આવા શબ્દો ખાલી ફેરફાર કરે ને તો એ આન્સર બદલી જતા હોય. તમને સાહેબ થાય કે સર સમજાણું નહીં, કે ના આધારે, માંથી, પરથી, મુજબ, દ્વારા, કારણે, આવા શબ્દો મૂકવાથી આન્સર ફરી જાય. હા, એક્ઝામ્પલ તરીકે તમને પૂછું કે બજેટ કોણ રજૂ કરાવે, તો આવશે રાષ્ટ્રપતિ. બજેટ કોણ રજૂ કરે, તો આવે નાણામંત્રી. રજૂ કોણ કરાવે ને કરે એમાં ફેર પડી ગયો. શીખ ધર્મના લોકોને કિરપાણ રાખવાની છૂટ કયા અનુચ્છેદ માં છે, તો આવે 19(1)(b), અને કયા અનુચ્છેદ ને આધારે છે, તો આવે 25. 25 ને આધારે 19(1)(b) માં આપવા જ છે. 25 ની અંદર ધાર્મિક ઉપાસનાની વાત જ ન હોત તો 19(1)(b) માં ક્યાં એક્ઝેપ્શન આપવાનું જ હતું. સમજાય છે શું કહેવા માંગુ છું? એટલે પોલિટીની અંદર તમારે આવું ધ્યાન રાખવું જ પડશે. કારણ કે જો આર્ટિકલ 25 છે એમાં ધાર્મિક ઉપાસના છે, પ્રેક્ટિસ ઓફ રિલિજિયસ, એ પ્રેક્ટિસ ઓફ રિલિજિયસ ને આધારે
ઓગણીસવન બી માં અપવાદ છે. ઓગણીસવન બી શું છે? તો કે હથિયારો વગર તમે એકઠા થઈ શકો છો, હથિયારો વગર બધાને એકઠા થવાનું છૂટ છે, પણ શીખ ધર્મના લોકો છે એ હથિયાર લઈને એકઠા થાય છે. પણ એ હથિયાર નથી, આમ તો એ કિરપાણ ને ધાર્મિક સિમ્બોલ ગણાય છે, ધાર્મિક પ્રતીક ગણાય છે. પણ કહેવાનો મારો મતલબ એ છે કે પોલિટીની અંદર આવું થાય છે, પોલિટીની અંદર ક્વેશ્ચન જે છે એની અંદર જસ્ટ માઇનોર ચેન્જ ચાડા કરવાથી, થોડા ઘણા ફેરફાર કરવાથી આન્સર ફરી જશે. એટલે પોલિટીમાં ઘણી બધી વખત આવું તમે બોયલા હશો, અથવા તો તમે આવું સાંભળ્યું હશે કે ક્વેશ્ચન જ નથી સમજાતો, અને એમાં જીપીએસસી માં તો 10,000 સાવ સમજવા નથી દેતા બરોબર પોલિટીના ક્વેશ્ચન, કારણ કે ઓરિજિનલ લેંગ્વેજ એ ઓરિજિનલ મૂકી દે છે જે બંધારણીય લેંગ્વેજ છે. તો તમને સાહેબ સર બંધારણીય લેંગ્વેજ નો મતલબ શું? તો બંધારણીય લેંગ્વેજ નો મતલબ એ થાય કે હું તમને જયારે એમ કહું કે ટ્રિબ્યુનલ નો ભાગ જણાવો, તો ટ્રિબ્યુનલ નો ભાગ તમે ક્યારે ના વાંચ્યું? ટ્રિબ્યુનલ ટ્રિબ્યુનલ નો ભાગ તમને ખબર હોય કે ભાઈ 14 એજેટ છે એ ટ્રિબ્યુનલ છે. અર્ધ ન્યાયિક સંસ્થા તરીકેનું વાત કરું તો તમને ખબર પડી જાય 14 છે. પણ હું તમને કહું લવાદ પંચ, તો આ લવાદ પંચ જે છે ને થઈ ગયું ટ્રિબ્યુનલ, એ છે 14A પાર્ટ 14. એટલે પોલિટીમાં આવું થશે, પણ ડઝન્ટ મેટર, એ હું તમને કરાવી દઈશ અને આપણે મેક્સિમમ વર્ડ છે એ ચર્ચા કરી જ લેશું, એટલે કોઈ કોઈ ડાઉટ આપણે રહેશે જ નહીં બરોબર. પણ હું તમને પહેલેથી અવેર કરવા માંગુ છું પોલિટીની અંદર કે એક એક શબ્દ ઉપર ધ્યાન દઈને તમારા આન્સર, અને એમાં ખાસ તો જે ક્વેશ્ચન તમને વધારે સહેલો લાગે ને એ ક્વેશ્ચનમાં એક વાર વિચારી લેજો કે ક્યાંક એની અંદર કઈક એવી બાબત નથી ને કે જે તમે ચૂકી ગયા છો, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ઓકે, ઘણી બધી વખત એવું થાય ઉતાવળમાં ઓપ્શન એ ટીક થઈ જાય, ડી સુધી પહોંચે જ નહીં, અને પછી ડી ની અંદર આપ્યું હોય એ અને બી બંને એટલા બધા અર્થ જાય કે ઓપ્શન એ ટીક કરી નાખે, અને પછી ખબર પડે કે ડી માં આપ્યું હતું એ અને બી બંને, આમાં બંને આવતું હતું. એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ઓકે, શબ્દોની માયા જાળમાં ફસાવાનું નહીં, રાઈટ? ચલો, ઇટ્સ અ કોન્સ્ટિટ્યુશન, હા, આ જ બંધારણ છે. ચલો, એટલે હવે તમને સમજાઈ ગયું કે હું શું કહેવા માંગુ છું. હવે જો સમાનતાનો મેં તમને જે ક્વેશ્ચન પૂછ્યો ને એના આધારે હું તમને ઇન ડિટેલ એ સમજાવવા માંગુ છું કે આગળ ભવિષ્યમાં તમારા કોઈ ક્વેશ્ચનમાં પ્રોબ્લેમ ના આવે. એટલા માટે સમાનતાનો અધિકાર 100% તમને મળેલો છે, રાઇટ ટુ ઇક્વાલિટી, પણ ઇક્વાલિટી નો રાઇટ 14 છે 15 છે એ ઇક્વાલિટી નો અધિકાર નથી. એના આધારે તમને ઇક્વલ રાખવાનો પ્રયત્ન કર્યો કેવી રીતે? તો કે કાયદા સમક્ષ સમાનતામાં 14 ના આધારે, ધર્મ જ્ઞાતિ જાતિ આધારે ડિસ્ક્રિમિનેશન નહીં કરવાનું 15 ના આધારે, એમ્પ્લોયમેન્ટ અથવા તો રોજગારીમાં તમને તકની સમાનતા આપીને તમને અગેન શું કરવામાં આવ્યું? તો કે સમાન રાખવામાં આવ્યા. અલ્ટિમેટલી તો કેન્દ્ર બિંદુ એ જ છે કે ઇક્વલ રાખવાની વાત. પછી તમને ધર્મ જ્ઞાતિ જાતિ આધારિત સમાજમાં ઇક્વલ રાખે, તમને લો ની અંદર ઇક્વલ રાખે, કે તમને એમ્પ્લોયમેન્ટ ની અંદર ઓપોર્ચ્યુનિટી આપવામાં, એટલે કે તક આપવામાં ઇક્વલ રાખે. તો આ બધી વસ્તુ અલ્ટિમેટલી તો ત્યાં જ પહોંચે છે જેને આપણે કહેશું સમાનતા. તો એ બધું મળ્યું કેવી રીતે? તો કે 14 ના આધારે, 15 ના આધારે, 16 ના આધારે, 17 ના આધારે અને 18 ના આધારે. તો 5 પ્રકારથી તમને ઇક્વલ રાખવાનો પ્રયત્ન કર્યો છે. મારો ક્વેશ્ચન છે બીજો, હજી એક, જે વિદ્યાર્થીઓ પહેલેથી જોડાયેલા છે આન્સર આવી જવો જોઈએ. ક્વેશ્ચન છે, આમુખ ની અંદર કેટલા પ્રકારની સમાનતા આપવામાં આવી છે? ફટાફટ આન્સર આપો. આમુખ ની અંદર કેટલા પ્રકારની સમાનતા આપવામાં આવી છે? ઇન્સ્ટન્ટ આન્સર જોઈએ મારો જલ્દી, નતર હું કહી દઈશ. ફરીથી પૂછું છું, આમુખ ની અંદર કેટલા પ્રકારની સમાનતા આપવામાં આવી છે? વેરી ગુડ. આમુખ ની અંદર જયારે વાત આવે ને કે આમુખ ની અંદર કેટલી સમાનતા છે, તો આમુખ ની અંદર સમાનતા જે છે એ છે બે. કઈ છે? તો કે દરજ્જો અને તક. દરજ્જો અને તક એટલે કે સ્ટેટસ એન્ડ ઓપોર્ચ્યુનિટી. આ કેમાં કીધું છે? તો કે આમુખ ની અંદર. એટલે ક્વેશ્ચન જયારે પૂછ્યો હોય ને કે આમુખ ની અંદર કેટલી આપી છે, તો બે આવે. જો અહીંયા ઘણા બધા મને 5-5 લખી દીધું, આ જેટલા એ 5 લખી દીધું ને એને જ આ ક્વેશ્ચન પૂછ્યો હોય ને એટલે ફસાઈ જાય. બસ હું તમને એ જ કહેવા માંગુ છું, અત્યારે ભલે ફસાઈ જાઓ, અહીંયા ના ફસાતા. જો આમુખ મૂક્યું છે તો બે જ આવશે. ફંડામેન્ટલ રાઇટ્સ પૂછ્યું છે, મૂળભૂત અધિકારમાં કેટલી સમાનતા છે, તો 5 આવશે. સમજાણું હું શું કહેવા માંગુ છું? હું આ કારણ વગરનું મેં નથી પૂછ્યું તમને, આ પૂછ્યું જ મેં એટલા માટે કે તમને અત્યારે જેને ભૂલ પડી ને બધાને ભૂલ અહીંયા ના થાય. ઓકે, હા, મૂળભૂત અધિકાર નું પૂછે તો 100% 5 ખબર નહોતી. અચ્છા, ઓકે, કોઈ વાંધો નહીં. તો એટલા માટે જ ખબર નથી તો હું કહી દઉં છું ને હવે, પણ એટલા માટે જ કીધું કે જે જૂના વિદ્યાર્થી હોય ને એને તો ભૂલ ના જ પડવી જોઈએ, ના તો ફરીથી પાછા લેક્ચર જોઈ લેજો બધા, અને એમાં પેલો લેક્ચર તો પેલા જોઈ લેજો આમુખ વાળો. આમુખ ની અંદર મેં તમને વાત કરી હતી ત્યારે પણ મેં તમને કીધું હતું કે ભવિષ્યમાં જો કોઈ ક્વેશ્ચન આ રીતે પૂછાય કે આમુખ ની અંદર કેટલા પ્રકારની સમાનતા આપી છે, તો બે આવશે, દરજ્જો અને તક ની સમાનતા. કારણ કે બે જ સમાનતા, ઇક્વાલિટી જે છે એ બે જ તરીકે, બે જ બાબતમાં ઉલ્લેખ કરેલો છે, અને એ છે સ્ટેટસ એન્ડ ઓપોર્ચ્યુનિટી. ઇક્વાલિટી ઇન સ્ટેટસ એન્ડ ઓપોર્ચ્યુનિટી એટલે કે દરજ્જો અને તકની સમાનતા.
જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સ ની વાત આવી જાય તો ફંડામેન્ટલ રાઇટ્સ માં ઇક્વાલિટી કેટલામાં છે? તો કે પાંચ પ્રકાર છે, પાંચ અનુચ્છેદ આપી દીધા છે, 14માં, 15માં, 16માં, 17માં અને 18માં. સમજાઈ ગયું શું કહેવા માંગુ છું? ક્લિયર? ઓકે, તો આ જ રીતનું અમુક ની અંદર તમને પૂછે સ્વતંત્રતા કેટલી, તો એમાં પાંચ આવે, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસના. જ્યારે આ જ વસ્તુ તમને મૂળભૂત અધિકારમાં સ્વતંત્રતાની વાત કરે ને એમાં પાછું સ્પેસિફિક કરી દે કે અનુચ્છેદ 19 મુજબ કેટલા પ્રકારની સ્વતંત્રતા છે, તો છ આવશે. વાણી અભિવ્યક્તિ, શાંતિ હથિયારો પર એકઠા થવાની, પછી સંગઠન રચવાની, હરવા ફરવાની, સ્થાયી થવાની, એક રદ થઈ ગયો છે એટલે કાઉન્ટ નહીં કરી, અને છેલ્લે બિઝનેસ કરવાની. એટલે 19 માં છ પ્રકારની થઈ ગઈ. જયારે અમુક ની અંદર સ્વતંત્રતાની વાત આવે તો ફરી પાછું અહીંયા પાંચ આવી જાય. સ્પેસિફિક ઉલ્લેખ કરે તો બાકી તો અધરવાઇઝ માં સ્વતંત્રતા તો 22 થી લઈને 19 થી લઈને 22 બધા અનુચ્છેદ કહી શકો. ઓકે, ચલો, તો કહેવાનો મારો મતલબ તમને આ પેલા શરૂઆતના જે અનુચ્છેદ છે એના આધારે મારે તમને ઘણું બધું પેલા આટલું ક્લિયર કરવું હતું કે આટલી વસ્તુ તો પેલા ખબર જ હોવી જોઈએ કમ્પલસરી, જેથી કરીને કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાય ને કન્સેપ્ટ બેઝ ઉપર, કે જે તમે ગોખેલું હોય એવું નહીં કે તો અટકે છે, ગોખ્યું છે તો આવડી જાય ને કરી નાખ્યું છે તો લખી નાખીએ, એ નહીં. કાંઈક એના આધારે જયારે થોડુંક વિચાર માગી લઈએ પ્રશ્ન, અથવા તો જેમાં તમારે કન્સેપ્ટ ક્લિયર ના હોય તો આન્સર ના આવી શકે, એના માટે તમને આટલું બધું મેં એક્સપ્લેન કર્યું. નવ હવે આપણે આવી જઈએ આર્ટિકલ 14 માં, ડિટેલમાં આપણે ચર્ચા કરશું. ચલો, ઓકે, ચલો, નાઉ આવી જઈએ કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ કઈ રીતના છે આર્ટિકલ 14 મુજબ, એના ઉપર ચર્ચા કરીએ. મતલબ શું કે જો ફંડામેન્ટલ રાઇટ્સ તો છે ને, હા ફંડામેન્ટલ રાઇટ્સ 6 જ છે, મૂળભૂત અધિકાર 6 જ છે, મૂળભૂત અધિકાર 6 જ છે. મૂળભૂત અધિકારની વાત નથી કરતો હું, એમ પૂછું છું કે મેં એમ કીધું તમને કે આમુખ ની અંદર કેટલા પ્રકારની સ્વતંત્રતા, ફ્રીડમ ની વાત છે, તો એમાં પાંચ આવે, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસના. બરોબર, જેને આપણે કહીએ થોટ, કહીએ વિચાર, કહીએ પછી અભિવ્યક્તિ એટલે એક્સપ્રેસ કરવાની વાત છે, વિચાર અભિવ્યક્તિ, પછી માન્યતા મતલબ બિલીફ ની વાત કરો, પછી ધર્મ ની વાત કરીએ રિલિજિયસ, અને ઉપાસના એટલે પ્રેક્ટિસ ઓફ રિલિજિયસ અથવા તો વોર્શિપ જેને તમે કહેશો. તો આ બધી વાત થઈ ગઈ પ્રિયામ્બલ ની. જયારે ફંડામેન્ટલ રાઇટ્સ ની વાત આવે 19 મુજબ એક્ઝેક્ટ ક્લિયર કરે કે 19 મુજબ ની કેટલી સ્વતંત્રતા, તો 6 આવે. પેલા એમાં 7 હતી, એમાંથી અત્યારે એક રદ થઈ ગઈ, જે ફાઇનાન્સ વાળો હતો એટલા માટે 6 થઈ ગઈ છે. ઓકે, ચલો, નાઉ હવે ચર્ચા કરીએ આર્ટિકલ 14 ઉપર ડિટેલમાં. તમને થશે સર હવે 14 અનુચ્છેદ શરૂ કર્યો, પણ પહેલાનું એક્સપ્લેન કરવું 100% જરૂરી હતી, બીકોઝ એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ ગયા હતા અને એરર કઈ રીતે બધાય એટલા માટે. કાયદા સમક્ષ સમાનતા અથવા તો કાયદાનું સમાન રક્ષણ, ઇક્વાલિટી બિફોર લો એન્ડ ઇક્વલ પ્રોટેક્શન ઓફ ધી લો શું કહેવા માંગે છે, ઇન ડિટેલ ચર્ચા કરીએ. પેલા તો દરેક વ્યક્તિ માટે કાયદો જે છે એ સમાન છે અથવા તો સરખો છે, એટલે કે કાયદાની અંદર કોઈ પણ સાથે કોઈ ભેદભાવ ના કરી શકાય. હવે તમને થાય કે સર ભેદભાવ નહીં, ઇટ મીન્સ કે કઈ રીતે? ઇક્વાલિટી બિફોર લો અને પ્રોટેક્શન ઓફ લો છે એ પછી સમજાવું. પેલા એ સમજો કે કાયદો છે એ બધા માટે સરખો કેવી રીતે છે. તો કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે એક આમ નાગરિક હોય કે ભારતના એક્સ રેલવે મિનિસ્ટર હોય કે બિહારના એક્સ ચીફ મિનિસ્ટર હોય, જો ક્રાઇમ કર્યો છે જેલમાં જશે, જેમ કે લાલુ પ્રસાદ યાદવ સાહેબ. બરોબર ને? તો લાલુ પ્રસાદ યાદવ જેલમાં છે 7+7 ની બે વખત અલગ અલગ, એટલે કે 7+7 ઇઝ ઇક્વલ ટુ 14 યર્સ, એટલે 14 વર્ષની જેલની સજા પડી છે. અત્યારે લગભગ મે બી આઈ થિંક એ બહાર છે, પેરોલ ઉપર છે, જામીન ઉપર છે કદાચ, કારણ કે વચ્ચે એવા કંઈક ન્યૂઝ આવેલા હતા કે મેડિકલ કન્ડિશનના કારણે, મેડિકલી અનફિટના કારણે એને પેરોલ મળી છે, પણ 14 વર્ષની જેલમાં ગયા. સહારાના સુબ્રત રોય, કે જે પર્સનલ પોતાની 4.5 હજાર, એપ્રોક્સિમેટલી 4.5 હજાર કરોડની પ્રોપર્ટી ધરાવે છે, તારાના સુબ્રત રોય જેલમાં છે. એ સિવાય વાત કરીએ તો એવા વ્યક્તિ જે ભારતના એક્સ ફાઇનાન્સ મિનિસ્ટર હતા, ભારતના એક્સ હોમ મિનિસ્ટર હતા, અને જેના હાથે સીબીઆઈ ભવનની રિબિન કપાણી હતી, એ જ વ્યક્તિને જેને તમે ઓળખો છો પી ચિદમ્બરમ સાહેબ, તો એને એ જ સીબીઆઈ ભવનની અંદર બોલાવવામાં આવ્યા. કહેવાનો મારો મતલબ ઇન શોર્ટ એ છે કે કોઈ એક આમ નાગરિક હોય કે એક વીવીઆઈપી હોય કે કોઈ લીડર હોય, જો ક્રાઇમ કર્યો છે તો આજે નહીં તો કાલે જેલમાં જશે, એ ફાઇનલ છે. ઓકે, ઓકે, ચલો, નાઉ ટોપિક ઉપર ચર્ચા કરીએ, પછી તમારા જેટલા પણ ક્વેશ્ચન છે 100% લઈશ. ઓકે, જે
ખાસ તો જે ટોપિક રિલેટેડ હશે 100% ટોપિક મતલબ ક્વેશ્ચન હું લઈ લઈશ, કારણ કે પછી ટોપિક રિલેટેડ ના હોય ક્વેશ્ચન માં વહી જાય છે ને તો પછી એક આખો આપણે ડાયવર્ટ થાય છે એવું લાગે છે. બીજા કોઈ પર્સનલ તમને ડાઉટ્સ હોય મને પર્સનલ મેસેજ કરજો, પર્સનલ કઈક કામ હોય 100%, હા હું તમને રિપ્લાય આપીશ. ઓકે ચલો, તો જો કાયદા સમક્ષ સમાનતા અથવા તો કાયદાનું સમાન રક્ષણ શું છે પછી સમજીએ. પહેલા તો કાયદો બધા માટે સરખો કઈ રીતના છે, તો કે કોઈ સાથે કઈ ભેદભાવ નથી થવાનો. કોઈ એક આમ નાગરિક હોય કે એક વીવીઆઈપી વ્યક્તિ હોય, કાયદાની અંદર બધા લોકો સરખા જ છે. હા, તેમ છતાં એક્ઝેપ્શન છે. કોના માટે એક્ઝેપ્શન છે? તો રાષ્ટ્રપતિ છે, રાજ્યપાલ છે, રાજદૂત છે, વિદેશી શાસકો છે, સાંસદ સભ્યો છે, વિધાનમંડળના સભ્યો છે, આ બધા અપવાદ છે. પણ એ અપવાદ કેવી રીતે છે? તો અમુક પરિસ્થિતિમાં છે, એને કોઈ લાયસન્સ નથી મળી જતું કે તમે ક્રાઇમ કરી નાખો કે તમે કઈ પણ ખોટું કરી નાખશો એટલે તમને કઈ થવાનું એવું નથી. પણ હા, એક એને એક પ્રકારે પ્રોટેક્શન મળ્યું છે. હવે એ પ્રોટેક્શન એટલા માટે મળ્યું છે જસ્ટ બીકોઝ એ પ્રેસિડેન્ટ છે, ભારતના રાષ્ટ્રપતિ છે. તો ભારતના રાષ્ટ્રપતિ છે ને, એની પહેલા તો ઇમેજ, રાષ્ટ્રપતિની ઇમેજ દેશ સાથે જોડાયેલી હોય એટલે તમે ડાયરેક્ટ એને અરેસ્ટ કરો એ ના ચાલે. એક્ઝામ્પલ તરીકે હવે એકાદા પોલીસ સ્ટેશનની ગાડી સીધી પહોંચી જાય રાષ્ટ્રપતિ ભવન, એને એમ કે ચલો બેસી જવામાં, આપણે તમારા વિરુદ્ધ અરજી આવી છે બરોબર, કે તમે આવું કંઈક કરો છો એટલા માટે તમારી અરજી આવી છે, પૂછપરછ કરવા ચાલો પોલીસ સ્ટેશન. બની શકે કે પ્રેસિડેન્ટ સાહેબ થોડાક વિનમ્ર છે આપણા આમ થાય અને મતલબ ઇનોસન્ટ છે બરોબર, તો બેસી જાય ગાડીમાં કે ચાલો કાંઈ વાંધો નહીં, મને કાંઈ ફેર નથી પડતો, હું તો બેસી જાઉં, તપાસ કરી લે બીજું શું, મેં કાંઈ એવું કર્યું હોય તો. બાકી મેં એવું કાંઈ કર્યું નથી, પણ તમે સાહેબ કહો છો તો આપણે ના નથી પાડતા, અને ગાડીમાં બેસી ગયા નહીં તો વયા ગયા. ચાલો, એને કદાચ ફરક પડે કે ના પડે પ્રેસિડેન્ટ રામનાથ કોવિંદ સાહેબને, પણ દેશની ઇમેજને 100% ફરક પડે છે. બીકોઝ વર્લ્ડ મીડિયામાં ટાઇટલ છપાશે, પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા ઇઝ અરેસ્ટેડ, ભારતના રાષ્ટ્રપતિની ધરપકડ કરવામાં આવી, ભારતના રાષ્ટ્રપતિની ધરપકડ થઈ, એમાં કદાચ રામનાથ કોવિંદ સાહેબનો ઉલ્લેખ ના કર્યો હોય. મે બી બની શકે ને આવું કે રામનાથ કોવિંદ એવું લખેલું પણ ના આવે, અને લખેલું આવે તો ઇન ડિટેલ એકાદા પેરેગ્રાફમાં કે એનું નામ હશે, પણ શરૂઆતમાં શું આવ્યું? ભારત. કોના પ્રેસિડેન્ટ, કોના રાષ્ટ્રપતિ? ભારતના રાષ્ટ્રપતિ, ઇન્ડિયાના પ્રેસિડેન્ટ. તો જેની ઇમેજ જોડાયેલી છે ઇન્ડિયા સાથે, જેની ઇમેજ જોડાયેલી છે એક સ્ટેટ સાથે, ગવર્નર હોય કે રાષ્ટ્રપતિ હોય કે રાજ્યપાલ હોય, એને તમે ચાલુ કરે કરે ધરપકડ નથી કરી શકતા. આ ટાઈપના એક્ઝેપ્શન છે, બાકી એવું નથી કે એને છૂટછાટ મળી જાય છે. હા, એને ખોટું કર્યું છે તેના ઉપર મહાભિયોગ થશે, અને બીજું કે એને સાવ ખોટું કર્યું છે જ્યારે એ પદ ભ્રષ્ટ થશે અથવા તો રિઝાઇન દેશે અથવા તો એક કાર્યકાળ પૂરો થશે પછી એના ઉપર 100% બધી કાર્યવાહી થઈ શકે. હા, એવી કાર્યવાહી નહીં થઈ શકે કે જે પોતાના કાર્યકાળમાં રહીને ફરજના ભાગ રૂપે કરેલી હોય. એ પાછા એને એક્ઝેપ્શન છે 361 મુજબ, એટલે કે કોઈની સજા માફ કરી, કોઈને અપોઈન્ટ મતલબ કોઈને નિમણૂક આપી, કોઈને પદ ઉપરથી હટાવ્યા, તો એ બધા એના કાર્યના ભાગ રૂપે છે, એ પણ આપણે ચર્ચા કરશું. પણ મારે તમને એ સમજાવવું છે કે કાયદો બધા માટે સરખો છે, બધા માટે સમાન છે. ઓકે ચલો, હવે જો કાયદા સમક્ષ સમાનતા બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવેલું છે, જેને આપણે કહેશું રૂલ ઓફ લો નો સિદ્ધાંત, જેમાં કાયદો સર્વોપરી છે. કાયદો સર્વોપરીનો મતલબ એ થાય કે સુપ્રીમ જે છે ને એ લો છે, કાયદો છે એ સુપ્રીમ છે. અલ્ટિમેટલી કાયદા મુજબ બધું થાય, પછી એમાં કોઈ ફેરફાર કરવાની જરૂર જ નથી, અને જે લખ્યું છે એ કરવાનું, પછી એમાં કોઈ પણ બાંધછોડ નહીં. જ્યારે બીજી વસ્તુની અંદર કાયદા સમક્ષ સમાનતાના સિદ્ધાંત જે છે આપણે લીધો છે અમેરિકાના બંધારણમાંથી, જેની અંદર આ સિદ્ધાંતમાં પ્રજા અને પરિસ્થિતિ સર્વોપરી છે, એટલે કે પરિસ્થિતિ મુજબ કાયદો લાગુ કરવામાં આવે. ઓકે ચલો, જો હવે થોડુંક આને છે ને પ્રેક્ટિકલી સમજાવું, પછી બંધારણીય સમજાવીશ, બંધારણીય પછી સમજીએ, પહેલા પ્રેક્ટિકલી સમજાવું. રૂલ ઓફ લો નો મતલબ એ થાય કે કાયદો સુપ્રીમ, એટલે કે ભાઈ કાયદો છે એની અંદર જે વસ્તુ કરી છે ને બધા માટે સરખી છે, પછી એમાં કોઈ ભેદભાવ નથી. એ મેં કીધું ને, હમણે લાલુ પ્રસાદ યાદવ હોય તો ભલે, કે આમ નાગરિક હોય તો ભલે, ક્રાઇમ કર્યો છે જેલમાં જશે. જે ભારતના એક રેલવે મિનિસ્ટર હતા, બિહારના એક ચીફ મિનિસ્ટર હતા, જેલમાં છે. એક આમ નાગરિક હોય તો જેલમાં છે. કાયદા સમક્ષ બધા વ્યક્તિ સરખા થઈ ગયા. જ્યારે વાત કરવામાં આવે કાયદા સમક્ષ સમાનતાનું અંદર કાયદાનું સમાન રક્ષણ, તો કાયદાનું સમાન રક્ષણનો મતલબ એ થાય કે જે આપણે અમેરિકાના સિદ્ધાંતમાંથી લીધું છે, કાયદાનું શાસન કે જેની અંદર આપણે અમેરિકામાંથી લીધું, જેમાં આપણે એવું બોલીએ છીએ કે એની અંદર પ્રજા અને પરિસ્થિતિ સર્વોપરી છે. તો હું તમને થોડુંક પ્રેક્ટિકલી થોડુંક સમજાવવા માંગુ છું, પ્રજા અને પરિસ્થિતિ એટલે શું. તો બની શકે કે પ્રજા અને પરિસ્થિતિ મુજબ કાયદો થોડો ફ્લેક્સિબલ હોઈ શકે, તો એનો મતલબ જરાય એવો નથી કે એ અપવાદ છે. એક શોર્ટ એક્ઝામ્પલ આપું, ઓકે 100%. ઓકે ચલો, જો એક એક્ઝામ્પલ આપું, જેમ કે સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ છે 2019,
2019 એક શોર્ટ ઇન્ટ્રોડક્શન, પછી એના એટલે થોડુંક રિલેટ કરી દઉં છું, બાકી તો એના સિવાય ઘણા બધા એક્ઝામ્પલ અને બીજી રીતે મારે તમને સમજાવવું છે કે રૂલ ઓફ લો નો મતલબ શું થાય અને ઇક્વાલિટી બિફોર લો શું થાય. પણ એના પહેલા એક શોર્ટ ઇન્ટ્રો મતલબ જે એક એક્ઝામ્પલ કહેવાય ને એ તમને સમજાવી દઉં, એટલે તમને સમજાઈ જાય કે પ્રજા અને પરિસ્થિતિ મુજબ કાયદો સર્વોપરી કઈ રીતે ગણાય. એક્ઝામ્પલ તરીકે સીએ ની વાત કરીએ, સિટીઝનશીપ અમેન્ડમેન્ટ 2019. હવે તમને બધાને ખબર છે કે સીએ જે છે એ કાયદો થઈ ગયો. એ મુજબ જે ત્રણ દેશની છ લઘુમતી જે છે એ છ લઘુમતી ભારતના કોઈ પણ વિસ્તારની અંદર નાગરિકતા મેળવી શકે છે. કોઈ પણ વિસ્તારની અંદર જો એ ડિસેમ્બર 2014 સુધીમાં આવીને વસેલા છે તો ભારતની અંદર નાગરિકતા મળશે. પણ તમને બધાને ખબર હોવી જોઈએ, મેં તમને એક્સેપ્શન સમજાવ્યું છે શેડ્યુલ ભણાવ્યા ત્યારે, કે ઇનર લાઇન પરમિટ એરિયા આઈએલપી જેને આપણે કહીએ છીએ, ઇનર લાઇન પરમિટ એરિયાની અંદર આ કોઈ વ્યક્તિને નાગરિકતા મળશે નહીં. તો કેમ ભાઈ ઇનર લાઇન પરમિટ એરિયામાં નાગરિકતા નહીં મળે? કારણ કે ત્યાં ફરી પાછું એ વસ્તુ આવીને ઉભી રહી ગઈ કે પ્રજા અને પરિસ્થિતિ માટે પ્રોટેક્શન ઓફ ધી લો, એટલે કે કાયદાનું સમાન રક્ષણ કરવા માટે. કાયદો તો સુપ્રીમ 100% છે, પણ અહીંયા પ્રજા અને પરિસ્થિતિ પણ સર્વોપરી છે, એટલે કે પ્રજા અને પરિસ્થિતિ મુજબ લાગુ કરવામાં આવ્યું. ત્યાં તમારા તમારા ટ્રાઇબને, એટલે કે જે ટ્રાઇબ છે, અનુસૂચિત આદિજાતિ વિસ્તારો છે, એના સામાજિક આર્થિક સાંસ્કૃતિક હિતોનું રક્ષણ કરવા માટે તમે એક્ઝેપ્શન મૂકીને અહીંયા વસ્તુ એવી કરી દીધી કે ભાઈ અહીંયા પ્રજા પરિસ્થિતિ મુજબ, પ્રજાને પરિસ્થિતિ સર્વોપરી થઈ ગઈ, કાયદો નહીં, એટલે અહીંયા અમે એક્ઝેપ્શન મૂક્યું છે. સમજાણો કે નહીં? થોડુંક આ વસ્તુ સમજાણો. ઓકે, મેં તમને એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપ્યું, જેથી કરીને જે તમને મેં પેલા કહી દીધેલું છે, આના પહેલાના એક શેડ્યુલની અંદર લેક્ચરમાં પણ કહી દીધું હતું, કદાચ મેં બી તમને એ રીતે સમજાઈ ગયું છે. કહેવાનો મારો મતલબ એ છે કે કાયદાનું સમાન રક્ષણ તો છે, કાયદા સમક્ષ સમાનતા તો બધા છે, પણ તેમ છતાં કાયદાનું સમાન રક્ષણ અથવા તો જેને આપણે કહેશું પ્રજા અને પરિસ્થિતિ સર્વોપરી કઈ રીતે, તો પ્રજા અને પરિસ્થિતિ મુજબ ઘણી બધી વખત થોડાક ડિફરન્સ લો હોય શકે. બીજું કે થોડી ઘણી એની અંદર ફ્લેક્સિબિલિટી પણ આપવામાં આવતી હોય છે. હજી એક તમને બીજું એક એક્ઝામ્પલ આપું. એક્ઝામ્પલ તરીકે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા 5,000 રૂપિયાનો મેમો ફાળવા માટે, આ જો આ બધા એક્ઝામ્પલ થોડાક એક્ઝેક્ટ રિલેટ નથી થતા આની સાથે, પણ થોડાક તમને સમજાવવા માટે હું આની સાથે રિલેટ કરી દઉં છું, જેથી કરીને તમને આઈડિયા આવે, પછી તો હું તમને હજી ડિટેલમાં આપણે સમજવાના ઉપર. એક એક આર્ટિકલ ઉપર મારે તમને ડિટેલ સમજાવી છે, કોઈ કન્સેપ્ટ એટલો એ રીતે સમજવો છે કે કન્સેપ્ટની અંદર કંઈ બાકી ના રહે. એક્ઝામ્પલ તરીકે સેન્ટ્રલ ગવર્મેન્ટના મોટર વ્હીકલ એક્ટમાં 5,000 રૂપિયાનો દંડ નક્કી કરવામાં આવ્યો હતો હેલ્મેટ પહેરવાની અંદર, રાઈટ? તમને બધાને ખબર છે ને 5,000 રૂપિયા છે, આ તો ઠીક છે, 500 રૂપિયા તમે છૂટી જાઓ છો બીકોઝ ઓફ સંવેદનશીલ સરકાર, બાકી 5,000 રૂપિયા હતો. 5,000 રૂપિયા દંડ છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા ડિસાઇડેડ હતું. ટ્રિપલ સવારી હોય, હેલ્મેટ હોય, બધામાં 5,000 રૂપિયા, પછી એની અંદર પણ વધારે ઇન્ક્રીઝ થતું હતું કે ભાઈ તમે બીજી વાર આવો તો વધારે, એનાથી ત્રીજી વાર વાંકમાં આવો તો એનાથી વધારે, અને તમારું લાયસન્સ પણ રદ થઈ જાય, આ રીતની વાત હતી. જ્યારે વાત કરવામાં આવી ગુજરાતની અંદર, તો ગુજરાતની અંદર ગુજરાત સરકારે પોતાની રીતે એમાં ફેરફાર કર્યો, અને ગુજરાત સરકારે પોતાની રીતે મોટર વ્હીકલ એક્ટની અંદર થોડોક ફેરફાર કરીને એ 5,000 ના 500 રૂપિયા કરી નાખ્યા, અને એને કીધું કે અમે સંવેદનશીલ સરકાર છે. સંવેદનશીલ સરકાર છે મતલબ કે એવું વિચારે છે કે પ્રજા અને પરિસ્થિતિ મુજબ અમે અત્યારે 500 રૂપિયા ગણાય, એનાથી વધારામાં નથી લેતા, ટાર્ગેટ એચિવ નહીં થાય ત્યારે વધારશું, પણ અત્યારે 500 રૂપિયા બહુ ઇનફ છે, એમાં અમારું ભેગું થઈ જશે. તો કહેવાનો મતલબ એ છે કે 500 રૂપિયા છે 5,000 ના 500 રૂપિયા કરી દીધા. તો અહીંયા જે વાત કરી ને એ થોડીક એ રીતના થઈ ગયું કે ભાઈ કાયદાને એ રીતે ઇમ્પ્લિમેન્ટ કર્યો કે જેની અંદર બધા એને ફોલો કરી શકે, તો બધા માટે એક ન્યાયિક હોય. પણ હા, 500 રૂપિયા કર્યા પછી કોઈ ભેદભાવ નથી. 500 રૂપિયા કર્યા પછી કોઈ ભેદભાવ નથી, એટલે કે કોઈ એક આમ નાગરિક હોય કે VVIP, એ વાત જુદી છે કે ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક અલગ છે, બટ તેમ છતાં એક આમ નાગરિક હોય કે VVIP હોય, બધા માટે પછી 500 એટલે 500 જ છે, પછી એમાં કોઈ 100 દઈને છૂટી જાય, કોઈ 300 દઈ દે, કોઈ 450, એમ નહીં. હા, જે મેમો હશે એમાં તો એકચ્યુઅલમાં 500 જ ભરવા પડશે, પછી બીજી જે આખી વસ્તુ હોય આખી અલગ છે. અને ગ્રાઉન્ડ રિયાલિટી ની હું વાત નથી કરતો, હું જે વાત કરું છું થોડીક આપણે કાયદાકીય અથવા તો બંધારણીય જે છે, કાયદાકીય છે, જે વાસ્તવિક છે એની વાત કરીએ છીએ. ઓકે, રાઈટ. હા, DPSP મુજબ પણ હું તમને કહીશ આગળ, કૃષ્ણા જોશી એની પણ હું ચર્ચા કરું, એટલે જ કીધું ને મારે ફંડામેન્ટલ રાઇટ્સ છે ને એની અંદર કંઈ બાકી નહીં રાખવું, ઇન ડિટેલ આપણે ચર્ચા કરવાની, એક એક ટોપિક ઉપર આપણે ડિટેલમાં જવાના છે. મેક્સિમમ કન્સેપ્ટ જ્યાં સુધી પરફેક્ટ નથી થતો ને ત્યાં સુધી આપણે આગળ નહીં વધીએ.
ચલો એટલે ફરીથી પાછા ટોપિક ઉપર આવીએ. તો કહેવાનો મતલબ પ્રજા અને પરિસ્થિતિ મુજબ કાયદો છે એની અંદર થોડી ઘણી ફ્લેક્સિબિલિટી હશે. બીજું કે એ થોડુંક પોઝિટિવ ગણવામાં આવે. પોઝિટિવ એટલે કઈ રીતે કે જેની અંદર તમે ક્યારેક છૂટછાટ પણ આપો છો, ક્યારેક તમે એવું નથી વિચારતા કે ભાઈ બધી જગ્યાએ જળ સ્વરૂપે એટલે જે કાયદામાં લખ્યું છે એમ જ લાગુ કરો. ક્યારેક તમારે પોઝિટિવ પરિસ્થિતિને વિચારીને, પ્રજા અને પરિસ્થિતિને વિચારીને પણ કાયદો લાગુ કરવો જોઈએ કે જે સક્ષમ નથી એનું શું. તમે જે હમણાં ડીપીએસપી નું કીધું ને એને થોડુંક રિલેટ કરી દો, જો ડીપીએસપી ને જ રિલેટ કરી દો થોડુંક બીજી રીતે. 39A તમને ખબર છે, કાનૂની સહાય અને તમને સહાય પ્રોવાઈડ કરે છે, મફત કાનૂની સલાહ અને સહાય. કેમ બધાને નથી મળતી કાનૂની સલાહ અને સહાય? બધાને નહીં મળે ને, એને જ મળશે કે જે આર્થિક રીતે સક્ષમ નથી. 1,25,000 આઈ થિંક છે કે જેની 1,25,000 થી વાર્ષિક આવક ઓછી છે એને મળશે. તો એનો મતલબ એ નથી કે બીજા સાથે ભેદભાવ થઈ ગયો, એ કોઈ ભેદભાવ નથી. અને આવા ભેદભાવ તો તમને હું હજી ઘણા બધા બતાડીશ, આવા ભેદભાવ તો હું તમને આગળ ઘણી બધી જગ્યાએ સમજાવીશ. પણ એ જેટલા પણ ભેદભાવ છે ને એ બધા પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન ગણાશે. એ જેટલા પણ ભેદભાવ હશે ને આવા આગળના કેટલા બધા જેને આપણે કહીશું ને ડિસ્ક્રિમિનેશન, તમને કારણ કે ઘણી બધી જગ્યાએ તમને આવો પ્રશ્ન થશે, સર આ ડિસ્ક્રિમિનેશન નથી, ના એ ડિસ્ક્રિમિનેશન નથી, અને તેમ છતાં તમને લાગતું હોય કે એ ડિસ્ક્રિમિનેશન છે, તો ઇટ્સ કોલ્ડ પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન, હકારાત્મક ભેદભાવ. આપણે સમજશું આગળ, પણ પેલા થોડુંક તમને આ સમજાઈ ગયું પ્રજા ને પરિસ્થિતિ મુજબની વાત શું છે? આટલું ક્લિયર થઈ ગયું છે કે નહીં પેલા મને કહ્યું? ઓકે સમજાઈ ગયું છે, ઓકે ડન. ચલો જો હવે કાયદા સમક્ષ સમાનતાના અમુક વ્યક્તિઓને અપવાદમાં રાખ્યા છે, તો એની અંદર વાત કરીએ તો રાષ્ટ્રપતિની, રાષ્ટ્રપતિ અપવાદરૂપ છે. રાજ્યપાલ, તો કે રાજ્યપાલ અપવાદરૂપ છે. રાજદૂત અપવાદરૂપ છે. વિદેશી શાસકો, સાંસદ સભ્યો અને વિધાનમંડળના સભ્યો. હવે આ જે અપવાદરૂપ છે એમાં શું છે? તો પેલા તો જો રાષ્ટ્રપતિ જે છે ને, રાષ્ટ્રપતિની ગેરકાયદે, રાષ્ટ્રપતિ જયારે પોતાના પદ ઉપર છે ત્યારે એની ધરપકડ કરી શકાતી નથી. જયારે રાષ્ટ્રપતિ પોતાના પદ ઉપર છે ત્યારે એની ધરપકડ કરી શકાશે નહીં. ફોજદારીમાં તો નહીં જ, દિવાની અને ફોજદારી બે ટાઈપ્સ છે. દિવાની એટલે દિવાની મસ્તાની નહીં, દિવાની અને ફોજદારી. ઘણાને દિવાની એટલે પાછું એ લાગે, દિવાની અને ફોજદારી, જેને આપણે ક્રિમિનલ લો કહીએ અને સિવિલ સૂટ કહીએ, અથવા તો જેને આપણે કહેશું કે એવા કાયદા, એવી એવા ક્રાઇમ કે જેની અંદર હિંસા નથી થઈ, એ બધા દિવાની કેસમાં આવશે. જેમાં પ્રોપર્ટીને લગતા, સંપત્તિને લગતા જેને આપણે કેસ કહીએ, વારસાગત સંપત્તિને લગતા કહીએ, ભરણ પોષણને લગતા કહીએ, લગ્નને લગતા કહીએ, છૂટાછેડા, ડિવોર્સના કેસ, ભ્રષ્ટાચારના કેસ, આવક કરતા વધારે સંપત્તિનો મામલો, આ બધા જે હશે ને એ બધા દિવાની કેસમાં આવે, જેને સિવિલ સૂટ તરીકે ફાઇલ કરવામાં આવતા હોય. જ્યારે ફોજદારીમાં હશે એ બધા હશે હિંસા થઈ છે, મારપીટ થઈ છે, હત્યાનો પ્રયત્ન થયો છે, તો આ બધું આવશે ફોજદારીમાં. હવે આ બધું તમારે લો ની અંદર પણ ભણવામાં આવશે, પણ તેમ છતાં થોડુંક સમજાવી દઉં છું. તો રાષ્ટ્રપતિની ધરપકડ નહીં થાય, તેમ છતાં દિવાની કેસની અંદર જો ધરપકડ તો નહીં પણ તપાસ પણ શરૂ કરવી છે ને, તો પણ એને 2 મહિના પહેલા રાષ્ટ્રપતિને જાણ કરવી પડશે. 2 મહિના અગાઉ રાષ્ટ્રપતિને જાણ કરવી જરૂરી છે કે અમે તમારા ઉપર આવી એક્શન અથવા તો આવી તપાસ કરવાના છીએ, આ દિવાની કેસમાં તપાસ કરવાના છીએ. હવે તમને થાય સર તો પછી શું થાય? તો પછી શું થાય? તો પછી પોસિબિલિટી એવી છે કે રાષ્ટ્રપતિ નૈતિકતાથી રિઝાઇન નહીં દે, અથવા તો સરકાર એને રાજીનામું દેવાનું કહે, અને અથવા તો રાષ્ટ્રપતિ ઉપર બધા સરકાર અને વિપક્ષ મળીને મહાભિયોગ લઈ આવે, જે 61માં છે. એ તો પછી જો તો ઉપરની પરિસ્થિતિ છે કે જો આવું થાય તો આવી આવી પોસિબિલિટી છે. રાજદૂતમાં પણ સેમ એજ રીતના કે રાજદૂતને પણ આવી બધી મતલબ કે બાબત મળી છે કે એની ધરપકડ નહીં થાય. બીજું એ સિવાયની વાત કરું તો 361 આર્ટિકલ છે, 361 અનુચ્છેદ. આ 361 અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ બંનેને વિશેષ અધિકાર પ્રાપ્ત થયેલા છે. એટલે કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલે પોતાના કાર્યકાળમાં કરેલા કાર્ય માટે તેમના વિરુદ્ધ ધરપકડ, મતલબ એના વિરુદ્ધ ધરપકડ નથી થઈ શકતી કે એના ઉપર કોઈ ન્યાયિક કાર્યવાહી નહીં થઈ શકે. રાષ્ટ્રપતિએ પોતાના કાર્યકાળમાં કરેલા કાર્ય એટલે શું? તો એક્ઝામ્પલ તરીકે રાષ્ટ્રપતિએ કોઈની સજા માફ કરી, કોઈની સજા માફ કરે કારણ કે એને રાઇટ્સ છે આર્ટિકલ 72 મુજબ. હવે કોઈની સજા માફ કરવાના કારણે રાષ્ટ્રપતિ રિટાયર થાય ત્યારે પછી એના ઉપર એવો આરોપ ન લગાવી શકાય કે તમે XYZની એટલા માટે સજા માફ કરી બીકોઝ ઓફ એ બિલોંગ કરતા હતા RSSને, અથવા તો બિલોંગ કરતા હતા ભાજપની પાર્ટીને, આવું તમે આરોપ નથી લગાવી શકતા. તમે એવું એને નથી કહી શકતા કે તમે એટલા માટે એને ગવર્નર બનાવ્યા જસ્ટ બીકોઝ ઓફ કે એનું પાસ્ટ અથવા તો એનું જે બેકગ્રાઉન્ડ છે એ બીજેપી છે, એનું RSS છે, આવું નથી કહી શકતા. રાષ્ટ્રપતિએ પોતાના કાર્યકાળમાં કોઈની સજા માફ કરી છે, કોઈની સજા ઘટાડી છે, કોઈની સજા સ્થગિત કરી છે કે પ્રકાર બદલો છે,
કે કોઈને નિમણૂક આપી છે, કે કોઈને પદ ભ્રષ્ટ કરી રહ્યા છે, કે કોઈને હટાવ્યા છે, કઈ પણ આવી વસ્તુ કરી છે, એના ભાગ રૂપે એના ઉપર ક્યારે ન્યાયિક કાર્યવાહી નહીં થાય. પદ ઉપર હશે ત્યારે પણ નહીં અને રિટાયરમેન્ટ પછી પણ નહીં. તો આ બધા એને વિશેષ અધિકાર પ્રાપ્ત થયેલા છે 361 મુજબ. સમજાણું કે નહીં? ક્લિયર છે? એના પછી રાજદૂત જે છે, રાજદૂત એના માટે પણ વાત આવી જ છે કે રાજદૂત, હવે રાજદૂતની જે વાત આવે ને, તો રાજદૂત માટે નોટ ઓનલી ફોર ઇન્ડિયા, ભારત માટેની જ વાત નથી, એક આંતરરાષ્ટ્રીય કાયદો છે જેને આપણે વિયેના કન્વેન્શન પણ કહી શકીએ. રાજદૂત જે છે એ રાજદૂતને ક્યારેય ધરપકડ નથી કરી શકાતી. હવે આનો એક ઇન્સિડન્ટ બની ગયો છે, એક ઇન્સિડન્ટની વાત કરું, યુટ્યુબમાં સર્ચ કરજો, કદાચ મેબી આ ન્યૂઝ પણ તમને મળી જાય. 2014 ની અંદર એનડીએ ની સરકાર બની. આ હું શું કામ કહું છું એ તમને એટલા માટે, કારણ કે ઘણી બધી વખત તમને આવી સ્ટોરીના કારણે એ એક્ઝેપ્શન યાદ આવી જાય એટલા માટે. એનડીએ ની સરકાર બની 2014 માં, એટલે એનડીએ સરકાર એટલે ભાજપની સરકાર તમે કહી શકો, પણ એનડીએ જ બોલવાનું હોય કારણ કે એ ભાજપની નથી, નેશનલ ડેમોક્રેટિક અલાયન્સ ઇઝ કોલ્ડ એનડીએ અને ભાજપનું ગઠબંધન છે. હવે એનડીએ ની જે સરકાર બની એના લગભગ 2-3 મહિના પછી એક ઇન્સિડન્ટ બન્યો હતો. અમેરિકાની અંદર એક આઈએફએસ કર્મચારી હતા, આઈએફએસ નો મતલબ થાય ઇન્ડિયન ફોરેન સર્વિસમાં, ઇન્ડિયન ફોરેન, અહીંયા એફ ઓ આવી રીતે લાગશે, ઇન્ડિયન ફોરેન સર્વિસ, ઇન્ડિયન ફોરેન સર્વિસમાંથી એક મહિલા કર્મચારી હતા કે જે અમેરિકાની અંદર ભારતીય એમ્બસીમાં એક ઓફિસર હતા. હવે જો રાજદૂતને એક્ઝેપ્શન મળેલું છે, બધા અધિકારીને નહીં, અને આઈએફએસ છે ને એ ઘણા બધા હોય, બરોબર, આઈએફએસ ઘણા બધા હશે, ઘણા બધા કર્મચારીઓ હશે, પણ મહિલા અધિકારી એક જ હતા, મતલબ સોરી એમ્બેસેડર એક જ હોય, પણ એક મહિલા અધિકારી જે હતા, જે આઈએફએસ હતા, એનાથી એક ક્રાઇમ થઈ ગયો. ક્રાઇમ એટલે કોઈ મોટો ઇન્સિડન્ટ નતો બની ગયો, બટ અહીંયા આવે નાનો એવો ક્રાઇમ, એ પહેલા તો અરેસ્ટ વોરંટ ઇસ્યુ થાય, બીજું બધું પછી થાય. તો આ મહિલા કર્મચારીના ઉપર અરેસ્ટ વોરંટ ઇસ્યુ થઈ ગયા હતા, બહાર પડી ગયા હતા, ભાઈની ધરપકડ કરી આવો. જ્યારે આ મહિલા કર્મચારીની ધરપકડ કરવા માટેના અરેસ્ટ વોરંટ ઇસ્યુ થઈ ગયા ને, એની 1.5 કલાકની અંદર ભારતના સુષ્મા સ્વરાજ, ભારતના વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ હતા, એને આ મહિલા કર્મચારીને સામાન્ય આઈએફએસ માંથી અથવા તો સામાન્ય ઓફિસર માંથી સીધા જ ભારતના એમ્બેસેડર ડિક્લેર કરી દીધા, એટલે કે ભારતના રાજદૂત. 1.5 કલાકમાં જસ્ટ આવા ન્યૂઝ મળ્યા ને કે અમેરિકાની અંદર એક મહિલા કર્મચારીની કોઈ ક્રાઇમ થઈ ગયો છે, તો કોઈ ઘટના ઘટી જેના કારણે મહિલા ઉપર અરેસ્ટ વોરંટ ઇસ્યુ થયા છે, એની થોડીક વારમાં 1.5 કલાકમાં ભારતના વિદેશ મંત્રાલયે રાજદૂત ડિક્લેર કરી દીધા છે. જસ્ટ ઇમેજિન કે આવું શું કામ કર્યું, જસ્ટ બીકોઝ ઓફ એક્ઝેપ્શન લેવા માટે, અપવાદમાં લઈ લેવા માટે કે ભાઈ રાજદૂતની હવે ધરપકડ થશે નહીં. હવે પ્રેક્ટિકલી શું થયું હશે? કઈ નહીં ભાઈ, પોલીસ વાળા આવ્યા જ ના હોય, અને આવ્યા હોય તો પ્રોટોકોલ મુજબ સેલ્યુટ મારીને વહી જવું પડ્યું હોય, સમજે છે? અને બીજું એ થયું કે લગભગ 2-3 મહિના સુધી આઈ થિંક મેડમને ત્યાં રાજદૂત તરીકે રાખ્યા હતા, અને 2-3 મહિના પછી એમ કીધું કે હવે એને ઓફિશિયલ કામથી ઇન્ડિયા આવવાનું છે. જયારે ઓફિશિયલ કામથી ઇન્ડિયા આવવાનું કીધું, બોલાવવામાં આવ્યું ને, ત્યારે તરત એ ઓફિશિયલ કામથી ઇન્ડિયા આવવાનું કે એટલે પ્રોટોકોલ મુજબ એરપોર્ટે પોલીસ વાળા જ મૂકવા આવ્યા હશે, અને પછી પોલીસ વાળાને ખબર હશે કે મેડમ હવે રિટર્ન નહીં આવે, બરોબર, અને આવશે તો એઝ અ એમ્બેસેડર થઈને જ આવશે, રાજદૂત થઈને આવશે. હવે તમને એમ થાય કે સર તો આવી રીતે એક્ઝેપ્શન લઈને તો બધા રાજદૂતને કોઈ પણ ક્રાઇમ કરી લેવાની છૂટ છે? જરાય નથી. આ રાજદૂત માટે અમેરિકા ઈચ્છે તો 100% રાજદૂતને પણ સજા અપાવી શકે છે, ભલે એ મહિલા કર્મચારીને રાજદૂત બનાવી દીધા હોય, પણ એના માટે હવે એને જવું પડશે નેધરલેન્ડની અંદર. તમને થશે કેમ સર નેધરલેન્ડમાં? બીકોઝ નેધરલેન્ડના હેગની અંદર ઇન્ટરનેશનલ કોર્ટ છે, જેને આપણે કહેશું આંતરરાષ્ટ્રીય અદાલત. તો હવે અહીંયા આંતરરાષ્ટ્રીય કાયદા કાનૂન મુજબ કાર્યવાહી તમારે કરાવવી પડે ને, કેસ ફાઇલ કરાવવો પડે, તો તમે એક રાજદૂતને સજા અપાવી શકો છો, એમાં કંઈ ખોટું નથી. તો એને ક્રાઇમ કર્યો છે તો કંઈ બચશે થોડા, પણ એક કાયદો છે કે તમે એને ઇન્સ્ટન્ટ ધરપકડ નથી કરી શકતા. ઓકે, ક્લિયર? એટલે કહેવાનો મતલબ એ છે મારો કે આ મેં જે તમને કેસ સમજાવ્યો ને, એના કારણે તમને ખબર પડે. અને તમે જસ્ટ એક યુટ્યુબમાં સર્ચ કરજો, આ કદાચ મેબી તમને ન્યૂઝ પણ મળી જશે કે આખો ઇન્સિડન્ટ શું બન્યો હતો. બીજું એના પછી છે વિદેશી શાસકો. વિદેશી શાસકો જે છે એની ધરપકડ પણ થતી નથી. એટલે વિદેશી શાસકો એટલે કોણ? તો વિદેશી શાસકો એટલે એવા વ્યક્તિઓ કે જે કોઈ વિદેશી, ચાહે પછી દુશ્મન દેશમાં પણ કેમ નથી, એ શાસક છે તો એની ધરપકડ ના થાય. અત્યારે તાલિબાન છે ને, તાલિબાન અત્યારે જો અફઘાનિસ્તાનમાં ગવર્મેન્ટ બનાવે ને, તો જે તાલિબાનને આપણે ટેરરિસ્ટ કહેતા હતા અથવા તો વર્લ્ડ આખું ટેરરિસ્ટ કહેતું હતું, એ તાલિબાનની પણ ધરપકડ ના થાય. સમજાણું હું શું કહેવા માંગુ છું? એની પણ તમે ધરપકડ કરી શકતા નથી. પાકિસ્તાનના કોઈ મિનિસ્ટર ભારતમાં આવે તો એવું ના કહેવાય કે હાલો ભાઈ માંડ હાથમાં આવી વાત પકડી લેવાને, ધરપકડ થશે નહીં. નોટ ઓનલી શાસકો, એના ડિપ્લોમેટ્સની પણ ધરપકડ થઈ શકતી નથી.
આનો પણ એક કેસ કહી દો. હવે હું છે ને બંધારણ ભણાવું છું એટલે મને બધા પિક્ચરમાં, સિરિયલોમાં, ન્યૂઝમાં બંધારણ દેખાય છે, અથવા તો કંઈક ને કંઈક મળી જ જાય કે જેને હું બંધારણ સાથે રિલેટ કરી શકું. એક સરફરોશ કરીને મૂવી આવ્યું હતું, જેને આમાંથી જોયું હશે બધાને યાદ આવી જશે. હવે જેને જોયું ના હોય એને કોઈ જોવાની જરૂર નથી, નતર પાછું ઘણા બધાને એમ થઈ જાય કે હાલે 14 નું એક્ઝામ્પશન એમાં છે તો આજે જ જોઈ નાખીએ સરફરોશ મૂવી. ના, એવું નથી કરવાનું, પણ જસ્ટ આ તો એક એક્ઝામ્પલ તમને એટલા માટે કે જો જોયું હશે તો તમને યાદ આવી જશે સીન. સરફરોશ મૂવી જે છે આમિર ખાન નું છે, જેમાં એ આઈપીએસ હોય છે, આઈપીએસ રાઠોડ, જેમાં એમાં સ્ટ્રગલ પણ બતાવે છે એનું. યુપીએસસી યુપીએસસી પાસ કેવી રીતે કરે છે, યુપીએસસી પાસ કરીને એને કલેક્ટર થઈ શકતા હતા, આઈએએસ બની શકતા હતા, બટ તેમ છતાં આઈપીએસ લે છે, એ આખો સીન એમાં આવે છે. એમાં હું તમને આ એક્ઝેપ્શન સમજાવવા માંગુ છું વિદેશી શાસક વાળું, એટલા માટે એ વાત કરું છું. એમાં આમિર ખાન છે ને એ અરેસ્ટ કરવા જાય છે એક પાકિસ્તાનના ડિપ્લોમેટ્સ ને, જે પાકિસ્તાનના ડિપ્લોમેટ્સ અને નસરુદ્દીન શાહ, નસરુદ્દીન શાહ જે છે એમાં વિલન હોય છે, અને રાજસ્થાનની અંદર એક ફંક્શનનું આયોજન થતું હોય છે, એની અંદર આમિર ખાન અને એની ટીમ પહોંચી જાય છે એઝ અ એસીપી તરીકે, અને પછી એ ગન પોઈન્ટ ઉપર બંનેને હાથ ઊંચા કરવાનું કહે છે, કે છે કે હું તમને બંને અરેસ્ટ કરું છું. ત્યારે જે એ વ્હાઇટ એન્ડ વ્હાઇટમાં જે પાકિસ્તાનનો ડિપ્લોમેટ્સ છે એ એક ડાયલોગ મારે છે કે તુમ શાયદ મુજે ભૂલ રહે હો કે તુમ મુજે છૂ ભી નહીં સકતે, તુમ મુજે અરેસ્ટ નહીં કર સકતે, ક્યુંકી મેં તુમ્હારે દેશ કા વિદેશી નુમાઇંદા હું. એવો ડાયલોગ એટલા માટે મારે છે કે તું મારી અરેસ્ટ ના કરી શક, કારણ કે હું તારા દેશનો વિદેશી નુમાઇંદા એટલે કે બીજા દેશનો એક ડિપ્લોમેટ છું. એ પાકિસ્તાનનો જનરલ હતો એ પિક્ચરની અંદર, અને નો ડાઉટ ત્યારે 100% ડેફિનેટલી આમિર ખાનને યાદ આવી ગયો હશે કે સોરી આ ભૂલાઈ ગયો, આ તો 14 નું એક્ઝેપ્શન છે, આર્ટિકલ 14 નો એક્ઝેપ્શન, એટલે કે આને તો ધરપકડ ન કરી શકીએ આપણે, કારણ કે વિદેશી શાસકોની તમે ધરપકડ નથી કરી શકતા. એને યાદ એટલા માટે આવી ગયો છે બીકોઝ ઓફ એને એ પિક્ચરની અંદર યુપીએસસી ની તૈયારી કરી હતી. સમજાય છે શું કહેવા માંગુ છું? એને યુપીએસસી ની તૈયારી કરી એટલે એને યાદ આવી ગયો છે ને કે હા તો 14 નો અપવાદ આવે, અને ક્યાં હું ખોટે ગન પોઈન્ટ ઉપર ખોટો રાખું છું. પણ પછી એમાં એ આખી ગેમ કરે છે, ગેમ રમે છે, અને મતલબ એવું ષડયંત્ર કરે છે જેથી કરીને એ ડિપ્લોમેટ્સ ને પણ શૂટ કરી દે છે નસુદ્દીન શાહ, અને પછી એને અરેસ્ટ કરીને લઈ જાય છે. પણ એ ઇન્સિડન્ટના કારણે હું તમને એ સમજાવવા માંગુ છું કે એમાં જે એ પાકિસ્તાનના ડિપ્લોમેટ્સ અથવા તો પાકિસ્તાનના જે જનરલ છે ને એવો ડાયલોગ એટલા માટે મારે છે કારણ કે કોઈ વિદેશી શાસકોની તમે ધરપકડ કરી શકતા નથી. સમજાઈ ગયું? ક્લિયર? સમજાણું હું શું કહેવા માંગુ છું? એ સરફરોશ મૂવીનો સીન શું કામ કીધો તમને? થોડોક આઈડિયો આવ્યો કે ભાઈ હા અચ્છા આટલે આવું હોય, અને આટલે પણ મને છે ને પિક્ચરની અંદર આવું એટલા માટે દેખાઈ જાય છે કારણ કે ઘણી બધી વખત ખબર પડી જાય કે અચ્છા અહીંયા આવું એટલા માટે છે બીકોઝ ઓફ આ એક્ઝેપ્શન, અથવા તો આવું છે. અને હું તમને એ લેવલનું જ બંધારણ કરવા માંગુ છું કે તમે પછી કોઈ મૂવીની અંદર, કોઈ સિરિયલની અંદર, કોઈ ન્યૂઝની અંદર કાંઈક એવું આવે ને એટલે તમને તરત સમજાઈ જવું જોઈએ અચ્છા આમાં આવું એટલા માટે છે બીકોઝ ઓફ આવું હોય. હજી તો તમને ઘણા બધા પિક્ચર મોકલીશ. ઓકે, હવે અત્યારે ન જોયું હોય તો કઈ નહીં, પણ ભવિષ્યમાં ક્યારે સરફરોશ મૂવી જોવો ને ત્યારે તમારા તમને આ સીન આવે ને ત્યારે તમારે બીજા બધાને કહેવાનું કે આની ધરપકડ શું કામ નું થાય ખબર તને, એટલે બીજા તમે પૂછશે કે કેમ ભાઈ શું કામ નું થાય, તો કે આ અનુચ્છેદ 14 નું એક્ઝેપ્શન છે, આ ભાઈ છે ને એ અનુચ્છેદ 14 ના એક્ઝેપ્શન છે એટલે એની ધરપકડ ના થાય, બીકોઝ એ ડિપ્લોમેટ છે, વિદેશના વિદેશી શાસકો છે તો એને અરેસ્ટ નથી કરી શકતા. ના, એના પછીના ટોપિક ઉપર આવી જઈએ. એના માટે આંતરરાષ્ટ્રીય અદાલતમાં જવું પડે કૃષ્ણા જોશી, અને બાકી તમારે અહીંના લોકો નથી, હવે તમે જેનું કયો છો ને અહીંના લોકો ફ્રોડ કરીને વિદેશ વયા જાય, હકીકતમાં એ વિદેશના છે. તમે જેનું કયો છો ને વિજય માલ્યાનું, એ વિજય માલ્યા ભારતના નથી, એ ઇન્ડિયન સિટીઝન નથી, એ બ્રિટન સિટીઝન છે, અને એટલા માટે બ્રિટન છે ને એને એક્સપોઝ ના કરે. બ્રિટન એટલા માટે જ એવું કહે છે કે ભાઈ અમને પણ અમારા કાયદા ઉપર વિશ્વાસ છે, અમે અહીંયા ટ્રાયલ ચલાવશું, તમે સબૂત આપો, અને આપણે સબૂત આપ્યા છે, એની ટ્રાયલ ચલાવે છે, બીજું શું હોય. ઓકે, ચલો નાવ સંસદ સભ્યો ઉપર આવી ગયા કે સંસદ સભ્યો જે છે એને એક્ઝેપ્શન રાખવામાં આવ્યું છે. એને એક્ઝેપ્શન શું રાખ્યું છે? તો કે સંસદ સભ્યોની પણ સત્ર જયારે શરૂ થઈ છે એના 40 દિવસ પહેલા અને 40 દિવસ પછી સુધી ધરપકડ થતી નથી. તો આ સંસદ સભ્યોને એક્ઝેપ્શન કેમાં મળ્યું? તો કે 105 અનુચ્છેદ મુજબ સંસદ સભ્યોની ધરપકડ નહીં થાય. સંસદ સભ્યોની ધરપકડ એટલા માટે નહીં થાય બીકોઝ કારણ કે તમે લોકતંત્રની હત્યા કરી નાખો નતો, નતો તો પછી વિપક્ષ છે ને વિપક્ષ એને સાઇડલાઇન કરી દે શાસક પક્ષ. તમને થાય સર આવું કેવી રીતે બને? અત્યારે તમને ખબર છે ને અમને છેલ્લું સેશન જે ગયું ને, છેલ્લું સેશન જે ગયું એ તમને ખબર છે કે એની અંદર કામ ખાલી 25-27% થયું છે, બાકી આખું સેશન ફેલ ગયું છે.
આખા સત્ર ની અંદર કોઈ કામકાજ થયા જ નથી, જસ્ટ બીકોઝ ઓફ વાયોલેશન. અવાજ, દેકારો, બરોબર, શોર શરાબા આ જ ચાલુ હતું. ઘણા બધા બિલ એવા હતા કે જેની અંદર જસ્ટ ઓનલી એક સામાન્ય બહુમતીની જરૂર હતી અને સરકારને 100% ખબર હતી કે એના ઉપર ખાલી શાંતિ જળવાય ને તોય બિલ પાસ થઈ જશે. કોઈનું સમર્થન જોતું નથી, સરકાર એની મેળે પાસ કરી લે બિલ. પણ એ બિલ તો પાસ થાય ને, જસ્ટ તો પાસ થાય ને કે સેશન ચાલે. સેશન ચાલતું જ નતું, હાઉસ ઇઝ અર્જન્ટ, ઘડીએ ઘડીએ વારંવાર હાઉસને સ્થગિત કરવું પડતું હતું. હવે જો અહીંયા સત્રની અંદર આવી આવું એક્સેપ્શન ન હોય તો થાય શું ને, હું તમને પ્રેક્ટિકલી સમજાવવા માંગુ છું. જો કોઈ પણ સત્ર શરૂ થયાના 40 દિવસ પહેલા અને 40 દિવસ પછી સુધી દીવાની કેસની અંદર ધરપકડ નથી થતી, ફોજદારી કેસમાં ધરપકડ થાય તો તમને થાય સર ફોજદારી દીવાની એટલે શું, હજી એક વાર એક્સપ્લેન કરી દઉં. ફોજદારી એટલે કોઈની હિંસા, મારપીટ, ખૂનનો પ્રયાસ, હત્યા, કાંઈ પણ કર્યું છે તો ફોજદારી છે. ફોજદારી કેસની અંદર એની ધરપકડ થઈ શકે છે, પણ એ ધરપકડની અંદર અધ્યક્ષ કે સભાપતિની અનુમતિ જોશે. અને એ સભાપતિની અનુમતિ જોશે એટલે કઈ ના થોડી પડશે, આપશે જ ને, કાંઈ એમ થોડું કહેશે કે ના એ તો આયલા રાખે, તમારે એની કઈ ધરપકડ નથી કરવાની. કેટલા મર્ડર કર્યા એટલે પોલીસ વાળા કે બે, તો કે હજી બે કરે પછી લઈ જાય, એવું તો ન હોય, એની ધરપકડ થઈ જ જાય. ફોજદારી કેસની અંદર 100% ધરપકડ થશે. જસ્ટ શરત એટલી છે કે અધ્યક્ષ અને સભાપતિની અનુમતિ જોશે તો અનુમતિ મળી જશે, એમાં કઈ ઇસ્યુ નથી. પણ દીવાની કેસની અંદર ધરપકડ નહીં થાય, અને એ ક્યારે નહીં થાય, ઓનલી સેશનના શરૂઆતના 40 દિવસ અને પછીના 40 દિવસ સુધી. હવે આવું શું કામ છે એના પાછળનું રીઝન તમને સમજાવું. ડેમોક્રેસીની અંદર દરરોજ લેક્ચર આપણો 10 વાગે હશે, મેથ્સ હાઉસ દરરોજ આપણો લેક્ચર છે ને 10 વાગે, લેટ્સ ક્રેક ગુજરાત એક્ઝામમાં હશે. આના પહેલાના બધા લેક્ચર ગુજરાત 360માં લીધેલા છે, જોઈ લેજો. ઓકે, મૂળભૂત અધિકારથી આપણે આમાં શરૂઆત કરી છે, એના પહેલાના લેક્ચર ગુજરાત 360 યુટ્યુબ ચેનલ ઉપર છે. ચલો જો હવે દીવાની કેસમાં શું કામ ધરપકડ ન થાય. જો દીવાની કેસમાં ધરપકડ થવા માંડે ને તો પછી શાસક પક્ષ એટલો બધો હાવી થઈ જાય વિપક્ષ ઉપર કે વિપક્ષ છે ને એને શાંતિથી જ બેસવું પડે, અથવા તો વિપક્ષ છે ને એનો કોઈ કોઈ અવાજ જ ના રહી. તમને થાય કે સર કઈ રીતે, એક્ઝામ્પલ તરીકે સીધે સીધું સમજાવું. મોન્સૂન સેશન જે હમણાં ગયું, તમને ખબર છે કે સેશનમાં અવાજ થયો. હવે અમિતભાઈ શાહ છે, એને ખબર પડે કે ભાઈ આરામથી બિલ પાસ થાય એમ હતા, બસ ખાલી વેંકૈયા નાયડુ સાહેબે અને ઓમ બિરલા સાહેબે સેશન ચાલુ રાખ્યું ને, તો હવે ઓમ બિરલા સાહેબ ને વેંકૈયા નાયડુ સાહેબને ભાઈને ફોન કરીને કે ભાઈ પ્લીઝ કમસે કમ સેશન કન્ટિન્યુ તો કરાવો યાર, તો અમે બિલ પાસ કરી દઈએ. એટલે આવું યાર એવું કહે નહીં, પણ હું તો જસ્ટ તમને થોડુંક સમજાઈ જાય ને પ્રેક્ટિકલી એટલે સમજાવું છું, બાકી આપણે યાર નથી કહેવાનું, પણ બસ સમજાવવા માટે. તો હવે એને એવું કહેશે કે ભાઈ તમે આ સેશન છે કમસે કમ કન્ટિન્યુ તો કરાવો, શું કામ વારંવાર સ્થગિત કરો છો. એટલે અમિતભાઈ શાહને સમજાવે ઓમ બિરલા કે અમિતભાઈ શાહ મોટા ભાઈ, અમારે સેશન શરૂ રાખવું છે, પણ હવે સાવ આટલા શોર શરાબામાં તો સેશન ચાલુ ના રખાય ને, આવું પ્રેક્ટિકલી પોસિબલ નથી ને. તો અમિતભાઈ શાહ કે ઓકે ચલો એની વ્યવસ્થા હું કરું છું. પછી એ આઈપીએસ ને એને બોલાવે, અથવા તો બધા પોલીસ વાળાને બોલાવે, અથવા તો જેને લીગલ ટીમ છે, અને એને કહે કે ભાઈ એવા કેટલા વિપક્ષના સાંસદ સભ્યો છે કે જેના ઉપર સિવિલ સૂટ ફાઇલ છે. તો ઓલા અધિકારીઓ કે સાહેબ તમે ઊંધો સવાલ પૂછો, સવાલ તમારો એવો હોવો જોઈએ કે કેટલા એવા નથી કે જેના ઉપર સિવિલ સૂટ નથી, કારણ કે ઓલમોસ્ટ બધા ઉપર હોય. તો તમને થશે કે સર સિરિયસલી, હા સિરિયસલી કહું છું કે ભારતના ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ, ઓલમોસ્ટ દીવાની કેસ તો યાર ક્યાંક ને ક્યાંક ફાઇલ થઈ જ ગયો છે. દીવાની કેસ વગર તો મને લાગે છે કે ભારતની અંદર જિલ્લા પંચાયતના સભ્ય સુધી પહોંચવું લગભગ અઘરું છે. એટલે દીવાની કેસનો મતલબ એ થાય કે જસ્ટ એક સામાન્ય કાયદો, મતલબ સામાન્ય ક્રાઇમ. હવે સામાન્ય ક્રાઇમ નથી, ક્રાઇમ તો બહુ મોટા છે, પણ તેમ છતાં જો કંઈક પણ ઇસ્યુ હશે, જેમ કે પ્રોપર્ટીનો કેસ હશે તો દીવાની કેસમાં આવી ગયો, ફેમિલી રિલેટેડ કેસ હશે દીવાની કેસમાં આવી ગયો, મેરેજને લગતો કેસ હશે દીવાની કેસમાં આવી ગયો, કાંઈ નહીં હોય તો એક તો હશે જે છે આવક કરતા વધારે સંપત્તિનો મામલો. આવક કરતા વધારે સંપત્તિનો મામલો હોય તો દીવાની કેસમાં રજીસ્ટર થઈ જાય, અને આ ન હોય ને તો આવું રજીસ્ટર કરતા અમિતભાઈ સાને વાર ના લાગે, થોડીક જ વાર થાય એ કેસ પણ રજીસ્ટર થઈ જાય. હવે માની લ્યો એક્ઝામ્પલ તરીકે કે વિપક્ષના જસ્ટ ખાલી 5 કે 10 સાંસદો છે, એમાંથી મતલબ 25-30 સાંસદોમાંથી ખાલી 5 સાંસદોને એરેસ્ટ કરાવે, ચાલુ સેશન અરેસ્ટ કરાવીને એને જેલમાં પૂરી દે, તો બાકીનાને ખાલી અમિતભાઈ સાહેબ ટેક્સ્ટ મેસેજ કરે કે જાવું છે, એટલે ઓલા બધાનો રિપ્લાય આવે કે ના સાહેબ અમે જવું નથી ને અમે આવશું નહીં, અમે સેશનમાં જ નથી આવવાનું, અમે ઘરે રહેશું અથવા તો કેન્ટીનમાં બહાર બેસશું. કહેવાનો મારો મતલબ એ છે કે સેશનની અંદર વિપક્ષ છે ને એનો અવાજ બંધ થઈ જાય જો આ ધરપકડની સામે રક્ષણ ન હોય ને તો. લોકશાહીની અંદર વિપક્ષ હોવું પણ જરૂરી છે, સેશનની અંદર વિપક્ષ હોવું પણ જરૂરી છે. હા એ વાત જુદી છે કે પછી એ બધું એ લેવલે ના વહી જવી હોય જોઈ વાત, કે પછી સેશન ના ચાલે, પણ એની આડમાં શાસક પક્ષ વિપક્ષનો અવાજ દબાઈ દે, ચાલુ સેશન ધરપકડ થઈ જાય,
વિપક્ષ વયુ જાય, ખોવાઈ જાય વિપક્ષ, ક્યાં ગયા? તો કે ખબર નથી. જેટલા સાંસદ છે ને એમાં બધાની ધરપકડ ના કરવી પડે. ધરપકડ તો ખાલી તમારે 5-10 મિનિટ કરવાની છે, બાકી બધા તો એમના ઓટોમેટિક શાંત થઈ જાય. ગ્રાહક ગૃહની અંદર હોય ને તો ગૃહની અંદર એ પાછા એ શાંતિથી બેઠા હોય, અમિતભાઈ સામી સામે સ્માઈલ કરે કે જો અમે કાંઈ નથી બોલતા, તમે જોવો છો ને અમે નથી બોલતા. બરોબર, કહેવાનો મારો મતલબ એ છે કે જ્યારે સેશન શરૂ થાય છે, જે સેશન છે એની 40 દિવસ પહેલા કે 40 દિવસ પછી સુધી એની ધરપકડ નથી થતી, અને ઓનલી દિવાની કેસમાં થતી. બાકી ફોજદારી ક્રાઇમ હશે તો લઈ જવાના, 100% લઈ જવાના, પણ બસ એટલી ખાલી શરત છે કે અધ્યક્ષ અને સભાપતિની અનુમતિ જોશે. ક્લિયર, સમજાઈ ગયું? એટલા માટે એક્ઝેપ્શન રાખવું પડે છે ભાઈ, બીજું કઈ નથી. સેમ આ કન્ડિશન વિધાનમંડળને લાગુ પડે છે. વિધાનમંડળ જે છે એને પણ સેમ આ જ રીતે સેશન શરૂ થયાના 40 દિવસ પછી 40 દિવસ પછી સુધી પહેલા સુધી ધરપકડ થતી નથી, બાકી એની પણ ધરપકડ થઈ શકે છે ફોજદારી કેસમાં. ક્લિયર બધાને? સમજાઈ ગયું છે? ઓકે, હવે તમને વિધાનસભાના મંડળ ને સેશન ની અંદર શું કામ ધરપકડ ના થાય એનું કારણ ખબર હોવી જોઈએ. બસ હું તમને આ લેવલ નું સમજાવવા માંગુ છું. ભૂખાવા નથી માંગતો કે 17 ના 40 દિવસ પહેલા અને 17 ના 40 દિવસ પછી સુધી ધરપકડ થઈ શકતી નથી, તો એ તો ગામ આખા ખબર છે. શું કામ નથી થઈ શકતી એનું કારણ થોડું કન્સેપ્ટ ક્લિયર હોય ને તો વધારે મજા આવે, તો એ લાંબા સમય સુધી યાદ રહેશે. ઓકે, અને હું જે એક્ઝામ્પલ આપું ને એ બધી ઘટના કાલ્પનિક છે, ઇસકા વાસ્તવિકતા સે કોઈ સંબંધ નહીં હૈ. એટલે કોઈએ પર્સનલ ના લેવું, કોઈએ પાર્ટી રિલેટેડ ના વિચારવું. જો હવે મારો સબ્જેક્ટ એવો છે કે જેની અંદર પોલિટિક્સ છે, કારણ કે કહેવાય છે પોલિટિક્સ, તો પોલિટિક્સ છે તો હવે મારે ક્યાંક તો એક્ઝેપ્શન લેવા, એક્ઝામ્પલ લેવા જ પડશે, ચાહે ભાજપ ના લઉં, કોંગ્રેસ ના લઉં, આમ આદમી પાર્ટી ના લઉં. એટલે તમારે છે ને ન્યુટ્રલ રહીને જ વિચારવાનું છે. હું ન્યુટ્રલ જ રહીશ, એટલે તમારે કોઈ એક પક્ષ બાજુ ઝૂકવાનું નથી કે કોઈ એક પક્ષ ની ફેવર નથી કરવાની. ક્લિયર? રાઈટ, જો કેપ્ટન શેક્સપિયરો જે મેં કીધું ને બધાને એને એક્ઝેપ્શન ના આર્ટિકલ આપી દીધા છે, 361, 361A, 105 અને 194. ક્લિયર? ચલો, નાઉ હવે આટલું રાખીએ છીએ આપણે આજે. આમ તો મારે તમને આજે ઘણું બધું કરાવી દેવાનું હતું, અનુચ્છેદ 15 પણ આખો કરાવો હતો, 16 કરાવો હતો, 17, 18 બધું કરાવું હતું, બટ ઓકે, મારે ઉતાવળ નથી કરવી, મારે મેક્સિમમ ટાઈમ લેવો છે. આપણે જેટલા જેટલો ટાઈમ લાગે એટલો ટાઈમ, પણ મૂળભૂત અધિકારમાં હું ઉતાવળ નહીં કરું. ઉતાવળ તો એકેમાં નહીં કરું, પણ મૂળભૂત અધિકારમાં થોડુંક વધારે ઉતાવળ નહીં કરું, થોડુંક વધારે આપણે એમાં ધીમે ચાલશું. એના પાછળનું રીઝન છે, કારણ કે મેં તમને કીધું કે મૂળભૂત અધિકારમાં હું એક વાતની ગેરંટી લઉં છું કે બિન સચિવાલયમાં 7 થી 8 માર્ચનું બિન સચિવાલયમાં મૂળભૂત અધિકારનું હશે. ઓકે, ઓકે, પ્રિતેશસિંહનો ક્વેશ્ચન છે કે સર, કોઈ વ્યક્તિને ઉદાહરણ તરીકે નીરજ ચોપડાને ક્લાસ 1 ની જોબ આપવામાં આવે તો રાજ્યના સીએમ કઈ જોગવાઈના આધારે જેને જોબ આપી શકે છે, અને આમ જોબ આપે છે તો શું આ સમાનતાનું ઉલ્લંઘન નથી? ના પ્રિતેશસિંહ, આ ઉલ્લંઘન નથી, અને ફરી પાછી રાજ્યની પોલિસી ઉપર વહી જશે વાત, અને આ બધું વહી જશે ડીપીએસપી મુજબ. જ્યારે તમે કોઈ પણ સ્પોર્ટ્સને ડેવલપ કરવા માટે કોઈ જોબ, એક્ઝેપ્શન નો મતલબ જ એ થાય કે કોઈ સ્પેશિયલ વર્ગને, કોઈ સ્પેશિયલ કેટેગરીને, સ્ત્રી અને પુરુષમાંથી સ્ત્રીઓને, અથવા તો સ્ત્રી અને પુરુષમાંથી પુરુષોને, અથવા તો બાળકોને કોઈ પણ આવી છૂટછાટ આપવી એ કોઈ ભેદભાવ નથી. જે તેમ છતાંય જો તમને લાગતું હોય ને તો એ પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન હશે, અને આ પોઝિટિવ ડિસ્ક્રિમિનેશનનો મતલબ થાય હકારાત્મક ભેદભાવ. એની અંદર ઇન્ટેન્શન હકારાત્મક છે. ઇન્ટેન્શન હકારાત્મક શું છે? તો કે રાજ્ય એક વેલફેર સ્ટેટ તરીકે એવું ઈચ્છે છે કે રાજ્યની અંદર પ્રોત્સાહન મળે આવનારી જનરેશનને, યુવાનોને પ્રોત્સાહન મળે કે પોતાની રીતે પોતાને પણ એવો વિકાસ કરે, પોતાનું પણ એવું ડેવલપમેન્ટ કરે કે જેથી કરીને એવું ના વિચારે કે ખાલી ખેલકૂદમાં કેરિયર બની શકે કે નહીં. એના ઉપર જે ક્વેશ્ચન માર્ક છે, ડાઉટ છે ને, સોલ્વ થઈ જાય કે ના ભાઈ, ખેલકૂદની અંદર એક કેરિયર બને છે. ખેલકૂદની અંદર તમે મેડલ લઈ આવો તો રોકડા રૂપિયા મળશે, પ્રોત્સાહનના ભાગ રૂપિયા. આપણી ગુજરાત સરકારની પોલિસી પણ છે, તમને ખબર છે, ગુજરાત સરકારની પોલિસી પણ છે કે જેની અંદર 2 કરોડ રૂપિયા સુધીની આઈ થિંક લગભગ અમાઉન્ટ છે. 1 કરોડ રૂપિયા છે બ્રોન્ઝ મેડલ માટે, 2 કરોડ છે ગોલ્ડ મેડલ માટે, અને ક્લાસ 1 ની, ક્લાસ 2 ની એવી રીતે અલગ અલગ ક્રાઇટેરિયા મુજબ જોબ પણ મળે છે. તો એ ગુજરાત સરકારની મતલબ ઇમ્પ્લિમેન્ટ થયેલી, લાગુ થયેલી જ પોલિસી છે. અને આ રીતના કોઈ રાજ્ય સરકાર કોઈને આપે છે તો ઇટ્સ નોટ અ ડિસ્ક્રિમિનેશન. તેમ છતાં જો એને ડિસ્ક્રિમિનેશન ગણીને કોઈ ચેલેન્જ કરશે ને સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં, તો એ ખારિજ થઈ જશે, અથવા તો એ આગળ એનો રિઝલ્ટ એવી રીતે નીકળશે કે એ પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન છે, હકારાત્મક ભેદભાવ છે. ક્લિયર? સમજાઈ ગયું?
તો પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન નો મતલબ જ એ થાય, હકારાત્મક ભેદભાવ નો મતલબ જ એ થાય કે ઈ પહેલી નજરે તમને ભેદભાવ લાગતો હશે બટ એ હકારાત્મક ગણાશે. વાંચવાનું બેસ્ટ ટાઈમ ટેબલ કહો ને, વાંચવાનું બેસ્ટ ટાઈમ ટેબલ તો એમાં એવું છે કે હું છે ને પાંચ વ્યક્તિને રાખું તો પાંચે પાંચ વ્યક્તિ માટે મારે અલગ બનાવવું પડે. મતલબ કહેવાનું એ છે કે વાંચવાનું ટાઈમ ટેબલ કોઈ એક્ઝેક્ટ ફિક્સ ના કરે, હા એક જનરલ સિનારીઓ મુજબ લઈ શકાય. તો ચલો એવું કંઈક ગોઠવશું એક સેશન. તમને ક્લાસ વન જોબ મળશે એ તમને લાયકાત મુજબ જ મળશે કે 10 પાસ વાળાને પણ મળશે? ક્લાસ વન ની જોબ મળશે નહીં, એ તો લાયકાત મુજબ જ મળી ને. પણ જો હવે જે જો હવે તમે પંકજભાઈ કહેતા હોય તો એક વાત આવી ગઈ એક્ઝામ ઓરિયન્ટેડ કે જે જીપીએસસી લખશે, જીપીએસસી એક્ઝામ લેશે ને એની અંદર ક્વોલિફિકેશન માંગશે ને પછી તમે એક્ઝામ આપશો, તો એ આખી આખી એમાં કોઈ ભેદભાવ ના હોવો જોઈએ. એ આર્ટિકલ 16 મુજબની વાત થઈ ગઈ. જયારે તમે બીજી રીતે કહેતા હોય કે સપોઝ કે કોઈ 10 પાસે નથી પણ મેડલ લઈ આવ્યા છે, તો એ જે મેડલ લઈ આવ્યા ને ગોલ્ડ મેડલ, અને એના કારણે જો એને ક્લાસ વન ની અધિકારીની પોસ્ટ આપી તો એ 10 પાસ ના કારણે નથી આવી. 10 પાસ અને 12 પાસ ને ગ્રેજ્યુએશન ને જીપીએસસી કરતા બહુ મોટું અચીવમેન્ટ એને હાંસલ કર્યું છે. વર્લ્ડ લેવલે ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લઈને આવ્યા અને પછી એને ક્લાસ વન ની પોસ્ટ આપી, તો એ પોસ્ટ કોઈ ડિસ્ક્રિમિનેશન નથી. ઓકે, સમજાઈ ગયું? કદાચ તમે આવું પૂછવા માંગતા હોય તો હું તમને એક્સપ્લેન એ રીતનું કરું છું, બાકી તો 10 પાસ ઉપર તો ક્લાસ વન નહીં જ મળે. ક્લિયર? સમજાઈ ગયું? બાકી જો આ હું તમને સમજાવવાનો છું, આગળ હજી આપણે ઘણી બધી ચર્ચા કરશું. ફંડામેન્ટલ રાઇટ્સ ના ઓલમોસ્ટ ઘણા બધા એક્સેપ્શન છે જેને તમે પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન કહી શકો. જે રિઝર્વેશન છે ને, રિઝર્વેશન એ પણ પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન માં જ આવે. એક બાજુ તમે એમ કહેશો કે આર્ટિકલ 16 કે જેની અંદર સ્ટેટસ એન્ડ ઓપોર્ચ્યુનિટી ની વાત કરો, અથવા તો એમ્પ્લોયમેન્ટ ની અંદર ઓપોર્ચ્યુનિટી ની વાત કરો છો કે સમાન તક આપવી જોઈએ, બધાને સરખી તક આપવી જોઈએ, બટ એની અંદર 16-4 મુજબ, 16-5 મુજબ જે ઓબીસી અને એસટી ને વધારાનું અનામત આપ્યું છે અને એ જ મુજબ અત્યારે 16-6 આપ્યું, 16-6 જે આપણે એક વધારાનો આર્ટિકલ એડ કર્યો. ક્યારે એડ કર્યો? તો કે જયારે ઇકોનોમિકલ વીકર સેક્શન ને રિઝર્વેશન આપવામાં આવ્યું. તો આ ઇકોનોમિકલ વીકર સેક્શન ને જે રિઝર્વેશન આપવામાં આવ્યું એ અગેન પાછું એ જ રીતની વાત આવી ગઈ કે જે ઓબીસી એસસી એસટી ને છે. તો ઓબીસી એસસી એસટી અને ઈડબ્લ્યુએસ ને રિઝર્વેશન આપવું એ કોઈ ભેદભાવ નથી, એ અનુચ્છેદ 16 નો ભંગ નથી. અને તેમ છતાં તમે એનો ભેદભાવ ગણતા હોય, એને ડિસ્ક્રિમિનેશન ગણતા હોય, તો એ પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન છે. જ્યારે કોઈ વર્ગને, કોઈ સમુદાયને, કોઈ એક સ્પેશિયલ કેટેગરીના લોકોને કોઈ છૂટછાટ આપવામાં આવે છે તો એ પોઝિટિવ ડિસ્ક્રિમિનેશનમાં આવશે. ઓકે, થેન્ક યુ સો મચ અભિરાજસિંહ જાડેજા, પ્રાઉડ ઓફ યુ સર, થેન્ક યુ સો મચ. તમે રિયલી જોરદાર સ્ટડી કરાવો છો, ક્વેશ્ચન પણ સાથે લેતા જાઓ છો, થેન્ક યુ સો મચ. તમારા ક્વેશ્ચન 100% આવકાર્ય છે અને ક્વેશ્ચન હું લઈશ જ, પણ ટ્રાય કરજો કે ક્વેશ્ચન છે ને હું જયારે તમને આપણે ટોપિકમાં હોઈએ ને એ ટોપિક પહેલા સમજી લઈએ ને પછી ક્વેશ્ચન કરજો, કારણ કે ઘણી બધી વખત એવું થશે કે તમારો જે ક્વેશ્ચન છે ને હું એક્સપ્લેન કરવાનો જોઈએ આગળ જતા. ઓકે, હવલભાઈ એમ કે છે કે સર ગુજરાતે એબીસી આપી હતી એ કેમ લાગુ ના પડી? કારણ કે ઇન્દિરા સહાની કેસ હતો, ધવલ ભુવા પાટીદાર, ઇન્દિરા સહાની કેસ બનેલો છે કે જેની અંદર સુપ્રીમ કોર્ટે એવું ક્લિયર કરેલું હતું કે 50% વધારે કોઈને પણ રિઝર્વેશન આપી શકાય નહીં. સો ધેટ્સ વાય ઇકોનોમિકલ બેકવર્ડ કાસ્ટ એવું કંઈક આપણું ઈબીસી આવ્યું હતું જે આનંદીબેન પટેલ વખતે આવ્યું હતું, તો એ રદ થઈ ગયું હતું. જસ્ટ એના પાછળનું રીઝન આ હતું, એના કારણે જ પછી જે મરાઠા અનામત હતું એ પણ રદ થયું, જાટ અનામત રદ થયું અને એના કારણે જ ગુર્જર અનામત રદ થયું. પણ આ બધું રદ થઈ ગયા પછી જયારે સેન્ટ્રલ ગવર્મેન્ટને ખબર પડી કે ભાઈ આના કારણે આપણને પોલિટિકલી લોસ છે, એટલા માટે જેને હમણે અમેન્ડ કર્યું ફરી પાછું 102 મુજબ પેલો સુધારો કર્યો હતો ઓબીસી આયોગનો, તો ઓબીસી આયોગના 338B ના આર્ટિકલ જે છે એની અંદર અમેન્ડ કરીને એવું ક્લિયર કરી દીધું કે હવે સ્ટેટને પાવર છે ઓબીસી અંદર જ્ઞાતિ એડ કરી શકે, એટલે જ્ઞાતિ નવી એડ કરી શકશે, કોઈ અલગથી રિઝર્વેશન ના આપી શકે. કોઈ જીપીએસસી ગુણ સેવા વાળા ભરતી બહાર પાડે, પરીક્ષા લેવાઈ જાય અને પછી ભરતી રદ થઈ શકે છે? હવે આમાં તો સિનારીઓ ક્રાઇટેરિયા જોવો પડે કે કઈ રીતના રદ થાય, ડાયરેક્ટ થોડી રદ થાય, પણ એના પાછળના રીઝન શું છે? ભ્રષ્ટાચાર હોય તો રદ થઈ જાય, હવે એ આખો પોઈન્ટ જ અલગ થઈ ગયો ને, એનો કોઈ મતલબ નથી.
હા, કયા કારણોસર? તો એ કારણો તો તમે મને લખ્યા નથી, કારણો કયા? તો કારણો તો ઘણા બધા ગણી શકીએ આપણે. ભ્રષ્ટાચારથી જે આખી ભરતી પ્રક્રિયામાં અને એવા એવિડન્સ છે તો રદ થઈ જાય, પેપર ફૂટી ગયા હતા એના એવિડન્સ પછી મળે તો રદ કરી શકાય, પિટિશન ફાઇલ થાય તો રદ થઈ શકે. ઓકે, જીપીએસસી ક્લાસ વન ટુ માટે ઇનફ છે. હા, 100% ઇનફ છે. ધ ડાર્ક હાર્ટ ડાર્ક હોર્સ. તમે બધા નામ તો યાર સાચા રાખો તો હું તમને સાચું પ્રોનાઉન્સિએશન તો કરી શકું. ચલો ઓકે, તમે ક્લાસ વન ટુ માટે કરી શકો છો, નો ડાઉટ. પ્રિલિમ સુધીનું ઓલમોસ્ટ કમ્પ્લીટ કરાવી દઈશ. અને બીજું ખાસ, તો ગુજરાત 360 યુટ્યુબ ચેનલ ની અંદર મારા પ્રીવિયસ લેક્ચર છે, તમે બધા જોઈ લેજો. પ્રીવિયસ લેક્ચર બધા જોઈ લેજો, એમાં તમને બધું કન્ટેન્ટ પહેલાનું મળી જશે. એટલે તમને એવું ના લાગે કે આપણે ફંડામેન્ટલ રાઇટ્સ થી શરૂ કર્યું છે, ના, એવું નથી. આના પહેલાના બધા લેક્ચર છે મારા, જે ડિટેલમાં છે, તમે જોઈ લેજો. ઓકે, તો ચાલો આટલું રાખીએ. ₹100 આઈએમપી આર્ટિકલ આપીશ, આઈએમપી સુધાર આપીશ, એના ઉપર આપણે અલગથી લેક્ચર પણ લેશું. ઓકે, અને નવું જે પણ પ્લાનિંગ છે ને, હું તમને સોમવારે એક જાહેરાત કરી દઈશ કે જેની અંદર એક્ઝેક્ટ તમને ટાઈમ ટેબલ આપી દઈશ. કારણ કે ઘણું બધું મારે ટાઈમ ટેબલ બનાવવામાં ઘણું બધું વિચારવું પડે એમ છે, બીકોઝ ઓફલાઈન ઘણા બધા ઇન્સ્ટિટ્યૂટ સાથે જોડાયેલો છું રાજકોટની અંદર. મારો પર્સનલ ટાઈમ તો હવે સાઈડમાં વયો ગયો. પહેલા તો મારો એક રિઝર્વ ટાઈમ રાખેલો હતો કે 3 દિવસ મારા માટે હતા, કે જેની અંદર હું કોઈ જગ્યાએ લેક્ચર નહોતો લેતો, કોઈ ટીચિંગ એક્ટિવિટી નહીં, ઓનલી ફોર મી. પણ હવે એ બધું થોડુંક સાઈડલાઈન થઈ ગયું છે, બટ એ પણ મારે વિચારવું પડશે, કારણ કે જીપીએસસી નું નવું કેલેન્ડર પણ બહુ જલ્દી આવી જશે. ચાલો આટલું રાખીએ છીએ, આગળ વધશું આપણે. કાલના કાલે લેક્ચર નથી, કાલે સન્ડે છે, કાલે શોર્ટ બ્રેક લઈ લઈએ. અને કાલે ટીચર્સ ડે પણ છે, તો બધાને એડવાન્સમાં ટીચર્સ ડે ની બધાને શુભકામના. અને સોમવારથી આપણે અગેન પાછા કન્ટિન્યુ કરશું. ઓકે, ચલો ઓકે. થેન્ક્સ ઓલ ઓફ યુ. જય હિન્દ, જય ભારત.